आभार प्रतिपाल नमस्कार दर्शक मित्रों अपना लोकप्रिय कार्यक्रम महामंथन में आपनो स्वागत चाहूं छूं सुदान गढ़वी। दर्शक मित्रों आज नो दिवस खूब यादगार और सौथी खास दिवस रह्यो छे कारण के आज समग्र देश ना जगत ताते पोतानी ताकत नो शक्ति प्रदर्शन करीने भारत बंद करावी छे। देशभर में भारत बंद ने मोटो सहयोग मळ्यो छे। देशभर में देखाओ थया, प्रदर्शन थया, क्यांक रेल रोकवामां आवी, क्यांक आगनी घटनाओ पण बनी छे। सरवाड़े कोई पण मोटी हिंसा वगर भारत बंद आंशिक रीते मिश्र रह्युं। गुजरात में पण ग्राम्य विस्तारों में भारत बंद सफल रह्युं छे, ज्यारे महानगरों में तेनी कोई खास असर न देखाई। परंतु हवे दर्शक मित्रों सवाल ए छे के भारत बंद नो कार्यक्रम तो पूर्ण थई चुक्यो छे, प्रदर्शन पण थई चुक्या छे, परंतु खेडूतोनी मांग यथावत छे। दिल्ली में देशभरना अनेक विस्तारों खेडूतो सतत धरना करी रह्या छे। विस्तार में आवामां आगळ शुं थशे, आ आंदोलननुं समाधान शुं होई शके, खेडूतो हवे शुं ईच्छी रह्या छे अने सरकारे हवे कई रणनीति अपनावा जई रही छे, समग्र मुद्दे चर्चा करीशुं आजना महामंथनमां मारी साथे। तो मित्रों वीटीवीनी सामे तमे गोठवाई गया छो, मने पूरो विश्वास छे अने वच्चे वच्चे फोन लाइन पण आपणे खोलीशुं, पण मारी एक विनंती छे के आ महामंथनना आ सतत आ करवाथी घणी बधी बाबत तमने खबर हशे, मने खबर हशे, मने घणी वस्तु नथी खबर होती तो ई खबर पड़े छे। पण अने अत्यारे खेडूतोने अमित शाहजीनी मीटिंग पण चाली रही छे, खेडूत आगेवानने अमित शाहजीनी अत्यारे आवतीकाले फरीथी 9 डिसेम्बरे मीटिंग छे। आजे केटलीक जग्याए बंद रह्युं, केटली जग्याए चालु रह्युं। मजा तमे जुओ के ज्यां कर्फ्यू लादवा माटे लोकोने आपणे मनाई कहता था कि भाई हमणां घरमांथी बहार न निकळता, एने घणी जग्याए कार्यकर्ताओ बहार काढवा गया कि भाई चालू राखो, चालू राखो दुकानो, घणी जग्याए एटले घणा लोकोए बंद करवानो, એ કોણ લોકો છે તમને ખબર છે, ઘણા લોકોએ બંધ કરવાનું કીધું, ભાઈ બંધ કરો, બંધ કરો, સહયોગ આપો, સહયોગ આપો। અલ્ટિમેટલી ખેડૂતો કરતા આ ભાજપ કોંગ્રેસ આમ આદમી પાર્ટી નું આ ભારત બંધ રહી। ભાજપ એવું કહેતું હતું કે ભારત બંધ બિલકુલ ના રહેવું જોઈએ, ચાલુ રહેવું જોઈએ। એટલે કોઈ સ્કૂટી લઈને કોંગ્રેસનો નેતા નીકળ્યા તો સાયકલ લઈને બીજા નેતા નીકળ્યા, ચાલુ રાખો, ચાલુ રાખો, ચાલુ રાખો। देशनी तकलीफ ए छे, देशना राजनेताओने वारंवार अपील करवा छतां पण ज्यारे जनताना हितनी वात आवे, जनताना मुद्दानी वात आवे, त्यारे अंदरो अंदर पड़े अने पगार वधारवानी वात आवे त्यारे एक थई जाय, ज्यां खरेखर न थवुं जोईए। देशनी सौथी मोटी मुश्केली छे। भगतसिंह જેવાએ આના માટે આપણે જીવતદાન આપ્યા છે, શહીદ વોરિયર છે। રાણી લક્ષ્મીબાઈથી લઈને તમે કેટલા સુધી આવો, તમને મને ભારત દેશ આઝાદ કરીને આપ્યો છે, શેના માટે આપ્યો છે? આજે આપણે ચીનને કઈ રીતે પાઠ ભણાવીએ એ વાત હોવી જોઈએ, પાકિસ્તાનના પીઓકી ઉપર આપણે કઈ રીતે બોર્ડર કરીએ, ચીનની આપણે દિવાલમાં આવે કઈ રીતે આપણે આગળ વધીએ એ સ્થિતિ હોવી જોઈએ। આપણે કરીએ છીએ શું? કાનૂન આવે એનો વિરોધ થાય, હંગામા થાય, પછી સરકાર પાછી વાત કરે કે હવે અમે વાત કરીશું, તો પહેલા ધ્યાન નથી રખાતું। અને જ્યાં પણ હું એમ કહું છું, વારંવાર અપીલ એ કરું છું કે માત્ર ને માત્ર એમએસપી ની વાત છે, તો વિચાર કરો એમએસપી માં સ્વામિનાથન કમિટીની 2004માં રચના થઈ, 6માં રિપોર્ટ આવ્યો, ત્યારબાદ ભલામણો, બધા લોકો એમ કહે છે કે ભલામણો ભલામણો। હું એટલા માટે આ એક વાત કરું છું આપણે કે એમએસપી, પેલા તો એમએસપી એટલે ટેકાના ભાવ, આ તો તમને બધાને આપણે ખબર છે। एमएसपी कई रीते नक्की थाय, वर्ष में बे वक्त एमएसपी नो रिव्यू थता होय, एटले 2% 5% जे वधारवानो होय, 27 नहीं माफ करजो 23 पाकोनी एमएसपी नक्की करेली छे, 7 तेलीबियां छे ने एवी रीतनी आखी नक्की करेली छे, बाकी बधा पाकोनी नथी पण जे मेन आवी जाय अनाज कठोळ अने तेलीबियां एवी रीते 23 पाक आवी जाय जेनी एमएसपी नक्की करेली छे, મિનિમમ સપોર્ટ પ્રાઇસ, એટલે આટલો તો ખેડૂતોને મળવો જોઈએ એના માટેની વાત છે। આખી ઘટનામાં તમે જોજો ઈગો ઉપર વાત આવીને રહી જાય છે,
कि भाई आमा शू करव आमा न करव आमा क्या करव कई रीते करव के वस्तु सारी पण करतु होय तो सारी करतु होय तो ई सारी करवानी शू गेरंटी छे। हवे आवती काले आजे भारत बंदवाड़ू हतु आवती काले फरीथी पड़ी भांगशे अथवा तो थशे शू थशे खबर नथी चर्चाओ पण मानी लो कि आ कायदा त्रण छे तो एमां क्या क्या सुधाराओ करवा जोईए के रद्द करवा जोईए रद्द मानी लो कि न करवा जोईए घणी जग्याए सारा पण प्रावधान छे आपणे पोते मानीए छीए पण केटली जग्याए एवा पण प्रावधान छे। पी चिदंबरमे बहु मस्त लख्युं छे चार मुद्दा उपर। एक तो कोर्पोरेट कंपनीओ आमां एंट्री न करी शके एवुं होवुं जोईए नहीं तो एम कहू छू ईशुदान गढ़वी की मोटी कंपनी हो छे नहीं भगवान करावे नहीं जोती पण नहीं कुदरत आ धंधा में पाड़े पण नहीं आपणे ज्यां होईए त्यां साहेब आनंद थी रहेवानुं अने थाय एटलुं परमार्थनुं काम करवानुं ए आपणुं ध्येय होवुं जोईए मनुष्य अवतारनो। भगत बापूनी एक वासणी छे लखेली छे सूरनी दुलाभाई अकागनी के साते सात सूर जेने परमार्थ माटे निकळता हता ए वासणीमांथी कि गावड़ी पोते पोतानो दूध नथी पीती उपकारी एनो आत्मा झाड़वा एटले के वृक्ष पोते पोताना फळ नथी खाता उपकारी एनो आत्मा तमे जोजो नदी पोते पोतानो पाणी नथी पीती एम साते सात सूर छे परमार्थ माटे निकळता तने आठमू काणू भगवान ने पाड्यु ने मनुष्य नो अने एमांथी सूर एवो बेसूरो निकळ्यो कि गामनो लूटीने मने दे मारू नहीं भराय। तमे जोजो दरेक जग्या उपर वहीवट ज हालता होय। वाह रे वाह। कोई कार्यकर्ता तब छाती पर हाथ रखी पूछो तब से करो तो मारा बे कॉन्ट्राक्ट है एटले मारे आ करवू पड़े नहीं तो मारो कॉन्ट्राक्ट रद्द थी जाए। जमीर वेची ने तमे आगळ वध्यो छो शो तमे आ देश नो करी सकवाना छो। आपणो देश में एटली ताकत छे के अमेरिका अमेरिका थी आगळ निकळी शकीए पण एमां जमीर वाला लोको तो जोईए। एटले वात ई छे अने का कोई समझण वगर दे ठोक चालती होय बाजी आ बधी वातो उपर चर्चा करवी छे पण अल्टिमेटली मारे अपील ए छे कि दरेक पक्ष जयरे देश हितनी वात आवे लोकोनी हितनी वात आवे त्यारे एक थईने विचार करे अने बरोबर था। तमे जोजो आ लोको जयरे चूंटणीओना भाषण आवे ने त्यारे एकबीजा उपर आक्षेप करे आमणे तो आटला करोड़नो करी नाख्युं तो पेला के आमणे तो आटला करोड़नो करी नाख्युं तो तमारा सत्ताओ आवे छे जेलमां केम नथी जाता बराबर एकबीजाने जेलमां जावा जोईए ने। જ્યાં કોંગ્રેસની તમને રાજસ્થાનમાં સત્તા આવી તો ભાજપના નેતાઓ ઉપર તમે આક્ષેપ કરતા એને જેલમાં નાખો અહીંયા ન હોય તો એને જેલમાં નાખો એ નહીં કરે એ નહીં કરે એને ખબર છે કે પાછો આપણો વારો આવી જાય અને પાછા બધાએ પાછા કાચના ઘરમાં રહેતા હોય અને સત્તા એવી છે જો સંપૂર્ણ નિયમો કોઈ પાલન ન કરી શકે આ લોકોની એફિડેવિટમાં એમ કોણ કે તમારા સંતાનના સોગંદ ખાઈને કહો કે આ એફિડેવિટ સાચી છે કે નહીં આમ કરશે એનું કરાય કેમ ખબર છે એવું તો કોક જમીરવારું નીકળે કે જેમણે એમ કીધું કે નાઈ ભાઈ મારા હૃદયમાં મારી કામગીરીમાં અને મારી એક જ ઉદ્દેશ્ય છે કે જનતાનું કેમ ભલું થાય આવું હોવું જોઈએ। એટલે આ તમામ મુદ્દાઓ પર ચર્ચા કરવી છે। આપણી સાથે પાંચ મહાનુભાવો જોડાયા છે। મહેશભાઈ કસવાલા છે ભાજપના નેતા છે લલિતભાઈ કગથરા કોંગ્રેસના ધારાસભ્ય છે ગાબુભાઈ પટેલ किसान संघ ना नेता छे विक्रम भाई ठाकोर वरिष्ठ धाराशास्त्री छे वकील धाराशास्त्री में घणा बधा ओळखे नहीं एटले वकील एम बी धोराजिया पूर्व खेतीवाड़ी अधिकारी छे। तमाम नो खूब खूब आभार छे। शुरुआत पॉलिटिकल लई लो ललित भाई भारत बांध गुजरात बांध शू रह्यू कई मांग हती तमारी डिमांडो डिमांडो आ अने अल्टिमेटली हजी कोंग्रेस छे ए शू ईच्छी रह्यू छे खेडूतो नो शू थाय જો ઈશુદાન ભાઈ પેલી તો હું આપને સ્પષ્ટતા કહી દઉં કે આ ભારત બંધનું એલાન કોઈ કોંગ્રેસે આપ્યું નહોતું। કિસાન સંઘ અને ખેડૂતોનું જે એક સંગઠન છે જે દિલ્હીની અંદર આંદોલન કરી રહ્યા છે એને ભારત બંધને એલાન આપ્યું હતું ને કોંગ્રેસ અને બીજી 18 પાર્ટીઓએ આને ટેકો આપ્યો હતો। આ કોઈ ભારતીય જનતા કોંગ્રેસ પાર્ટીનું કોઈ એલાન નહોતું આ સ્પષ્ટતા કહી દઉં। બીજી વાત ભારત બંધ જે છે એમાં આપ જોઈ શકો છો કે ગુજરાતમાં સ્વયંભૂ રીતે કિસાનો જ્યાં જ્યાં માર્કેટિંગ યાર્ડો બંધ્યા છે ધારો કે ઊંઝા છે તો ઊંઝામાં માત્ર ચાર દુકાનો ખોલી હતી એમાં કઈ કોંગ્રેસ વાળા કેવા નહોતા ગયા। સવાલ એ છે ઈશુદાનભાઈ કે આ સરકાર જે ત્રણ કાયદા લાવી છે એની અંદર પહેલો કાયદો જે છે કે ખેત પેદાશને
एसेन्शियल कॉमोडिटी माथी बाहर काढवानो एटले के जीवन जरूरियात वस्तु माथी बाहर काढ्या पछी आजे खेडूतोना घरे ज्यारे मगफळी अनाज नु पेदाश थाय त्यारे मल्टीनेशनल कंपनीओ जे गम्मे तेटलो स्टॉक करी लिए गम्मे तेटलो अनलिमिटेड अने ए स्टॉक त्यारे बजार मां फेंके तो खेडूतोनो माल नु कोई धणी नो थाय अने एने कोई दी पूरता भाव नो मळे। मारो आपना माध्यम थी एटली विनंती छे के आ एसेन्शियल कॉमोडिटी माथी कायदा पछी क्या खेडूत ने पोषणक्षम भाव मळवाना छे सुदान भाई, अने आपणे कोना शरणे जई रह्या छे? आपणे ईस्ट इंडिया कंपनीने शरणे पाछू जावानुं छे? आ देश जेनाथी स्वतंत्र थयो एवी लिमिट कंपनीओ पासे आ खेडूतोने तमारे गिरवे मूकवा छे? हूँ आपना माध्यम थी कहवा मागु छू अने खास करीने मारा मित्र महेश भाई बेठा छे त्यारे हूँ एमने 100% कहू छू के जूनो जे साहूकार पद्धति हती बी बमणानी वात हती, खेडूतोने जे रीते जूना साहूकारो शोषण करता था ए रीते तमे मल्टीनेशनल कंपनी ने आ खेडूतोने होमी देवा मागो छो। दाखला तरीके ईसुदान भाई, प्रधानमंत्री फसल वीमा योजना सुकम ने मरजियात करवामां आवी। महेश भाई आपने खबर छे के आवडी मोटी कंपनीओ ने सरकार कोई कई नोटी सकती, बिचारी बापली थई जाती थी, खेडूतोने चुकवतुं नहोतुं, वर्तन चुकवता नहोता। सरकार ज्यारे खेडूतोनो जे ते તાલુકાને અછતગ્રસ્ત જાહેર કર્યા પછી પણ વીમા કંપનીઓને વીમો નહોતી આપતી, એટલે સરકારશ્રીએ કહેવું પડ્યું કે ભાઈ આ સ્વૈચ્છિક છે, એના બદલે ગુજરાતમાં પ્રધાનમંત્રીએ બીજી યોજના જાહેર કરી। તો જે લિમિટેડ કંપનીઓ જેના શરણે તમે આ ત્રણેય બિલ જેના માટે લેવા છો, જેમાં તમારે એસેન્શિયલ કોમોડિટીમાંથી આ ખેડૂતની પેદાશને બહાર કાઢવાનું છે, બીજું છે કે તમારે માર્કેટિંગ યાર્ડના બદલે એપીએમસીની બદલે બીજે ગમે ત્યાં તમે માલ ખરીદી શકશો, એપીએમસીની કોઈ માલ ત્યાંથી જ લેવો એવું કોઈ જરૂરી નથી। એટલે આ બધી જે પ્રોવિઝન છે એમાં હું સ્પષ્ટપણે માનું છું કે આમાં ખેડૂતોની બરબાદી સિવાય કોઈ મને રસ્તો દેખાતો નથી। માત્ર ખેડૂતોની નહીં સુદનભાઈ, આજે હું તમને દાખલા તરીકે વાત કરું કે 600 રૂપિયા આજે મગફળીનો ભાવ છે, ખેડૂતનું જ્યારે પ્રોડક્શન આવ્યું ત્યારે એની ખેત પેદાશ આવી ત્યારે, હવે મલ્ટીનેશનલ કંપનીઓ એનો માલ તે સમયે ઉતારી પાડે, એના ગોડાઉનોમાંથી માલ બજારમાં ઉતારે ત્યારે એ ખેડૂતોને 500 રૂપિયા મળે નહીં, પછી આ જ મગફળીનું બધું એ સંગ્રહ કરી લે, પછી 3000 રૂપિયા ડબ્બો મળશે તેલનો ડબ્બો અને એ આમ જનતાને પીસાવવું પડશે। બટેકાની વાત હોય કે કોઈ પણ રૂની વાત હોય કે કોઈ પણ ખેત પેદાશની વાત હોય, મને સ્પષ્ટ દેખાય છે કે આમાં સંગ્રહખોરીઓને બહુ મોટું પ્રોત્સાહન મળી રહ્યું છે એવું હું સ્પષ્ટ માનું છું, અને એ માનવાના આધારે હું એમ સ્પષ્ટ કહું છું કે આ ત્રણે ત્રણ કાયદાઓ રદ કરવા જોઈએ। કોઈ ખેડૂતના સંગઠનોએ એવું નહોતું કીધું કે આ સરકારશ્રી આવા કાયદા લ્યાવો, આમાંથી જ અમે, અને બીજું ઈસુદાનભાઈ હમણાં કહેશે કે ખેડૂતો પોતાનો માલ કર્ણાટક વેચી શકશે, બેંગ્લોર વેચી શકશે, એનો માલ દિલ્હી વેચી શકશે, ખેડૂતની કઈ પ્રોડક્ટ છે એ બ્રાન્ડેડ છે, ખેડૂત પોતાની મગફળી એમ કહેશે કે ભાઈ મારા ખેતરમાં બની આ સ્પેશિયલ બ્રાન્ડેડ છે, આનો 20 રૂપિયા કિલો વધારવો જોઈએ ના? આ જે રીતે જીઓ કંપની રિલાયન્સે જીઓ બહાર પાડ્યું ત્યારે કીધું કે બધું ફ્રી, ઇન્ટરનેટ ફ્રી, ગમે તેટલી વાત કરો ફ્રી, હવે જયારે ગ્રાહકો એના એના એની બોટલમાં આવી ગયા એટલે બૂચ માત દીધું, હવે લૂંટે છે, અને આ લૂંટવા માટેનો તમે મોકળો મેદાન આપો છો। એટલા માટે હું માનું છું કે આ ત્રણે ત્રણ બિલ એ રદ થવા જોઈએ, અને ખેડૂત જયારે પોતાની લાગણી માગણી કરી રહી છે ત્યારે મહેશભાઈ આપ હસોમાં અને આપ શાહમૂર્ગની જેમ આપનું મોઢું અંદર ઘુસાડી દેશો અને તમે એમ કહેશો કે તમે આઠેય સીટ હારી ગયા, તમારું કોઈ વજૂદ નથી, જે તમારે કેવું હોય કહી શકો, પણ ખેડૂતના દીકરા તરીકે હું સ્પષ્ટ માનું છું કે આ ત્રણે ત્રણ બિલ રદ થવા જોઈએ। એટલે જેમ અત્યારે તારણ કાઢીએ લલિતભાઈ, તમારી વાતનો તમારું કહેવાનું એવું થાય છે કે મોટી કંપનીઓ છે જેમ અત્યારે બિયારણ છે એ ખેડૂત લેવા જાય ત્યારે 2000 રૂપિયા મણ મળે છે, 2200 રૂપિયા 2500 રૂપિયા, જે માત્ર બિયારણમાં એવું કરે છે, એવું હવે આખી મોટી મોટી મગફળીનો માનલો કે તેલનો ડબ્બો છે તો બધી મગફળી ખરીદી લેશે મોટી કંપનીઓ, પછી 3000 કે 4000 માં વેચશે,
घऊं खरीदी लेशे तो ई 1000 के 1200 1500 में एटले मध्यम वर्ग पीसाशे एवुं तमारुं कहेवानुं थाय छे ने। મગફળી થઈ તો મારે પરાણે વેચવી પડે એમ છે, કારણ કે મારી પાસે કોઈ એવી સ્થિતિ નથી કે હું આખા વર્ષની પ્રોડક્ટ બબે વર્ષ સુધી કે ખાતમ આવે તો તેલનો ભાવ વધે ત્યાં સુધી હું રાખી શકું એમ। એટલે ખેડૂતોને બિચારાવે બી બમણા। અમારા ગામડામાં પહેલા સિસ્ટમ હતી સુદાનભાઈ કે અમારી પાસે વાવેતર કરવા માટે બી ન હોય। માનો કે આજે બટેકા વાવવા છે તો બી ન હોય તો સાવકાર પાસે જાય, બી બમણાની સિસ્ટમે ઈ બી આપે। એટલે એની પાસે પૈસા નથી તો ઈ બટેકા એની પાસેથી લઈ આવે, જેટલું પ્રોડક્શન થાય એનું ડબલ એને આપવાનું। બી નો જેટલા 500 કિલો લેવાય તો 1000 કિલો આપવાના। મગફળીમાં અમે જેટલી મગફળીના દાણા લેવા હોય અથવા મગફળી જેટલી લેવા હોય એટલી મગફળી એને ડબલ આપવાની। એટલે એક સિઝનમાં સાવકારને ડબલ થઈ જાય અને બિચારો બામડો ખેડૂત બિચારો એ ચૂસાતો રહીએ। મધર ઇન્ડિયા પિક્ચર આપ જોયું હશે અને જે સ્થિતિમાં ખેડૂતોની હાલત હતી એ સ્થિતિ તરફ ભારતીય જનતા પાર્ટી ખેડૂતોને દોરી રહી છે। આ 22માં ખેડૂતોની આવક ડબલ કરવાની નથી પણ 22 સુધીમાં ખેડૂતોને બરબાદ કરી દેવાની નીતિઓ, એવું હું સ્પષ્ટ માનું છું। ઓકે, એને મેં હું તમને કહું છું કે આજે આનાથી કયો ખેડૂતનો દીકરો રાજી છે? સાહેબ, કયો ખેડૂતનો દીકરો તમને કહેવા આવ્યો તો કે આવા બિલ લ્યાવો? આ બિલ લ્યાવવા પાછળ મલ્ટીનેશનલ કંપનીનો ફોર્સ છે, આ અંબાણી અદાણીનો દબાણ છે, એના માટે તમે આ બિલ લઈ આવ્યા છો। કોઈ ખેડૂતના દીકરાની લાગણી જાણીને તમે બિલ લઈ આવ્યા એવું હું માનતો નથી। ઓકે, એટલે હવે મહેશભાઈ તમારી પાસે આવવા માંગુ કે જે આખી વાત છે કે માની લો કે બે વર્ષ પછી એવી સ્થિતિ આવે કે એટલે લલિતભાઈની વાત ઉપરથી કાઢીએ કે ભાઈ તેલનો ડબ્બો છે એ મગફળીના ભાવ તો એને 1000 રૂપિયા જ મળ્યા પણ તેલનો ડબ્બો 3500 રૂપિયા તમને વેચશે અને તમારે લેવું પડશે। ઘઉંમાં ખેડૂતોને 350 રૂપિયા જ મળ્યા કારણ કે એમએસપી ફિક્સ નથી, બાંધેલી નથી એમએસપી આ કાયદામાં, પણ તમારા પાસે પછી ઘઉં એને એકઠા કરી લીધા તો ખાવું તો તમારે મારે પડવે છે તો એ 2000 રૂપિયા મણ પડશે। એવી વાત છે એ લલિતભાઈના વાતમાંથી તારણમાંથી નીકળે છે, ખરેખર આવું થવાનું છે? ઈશુદાનભાઈ, કાયદો સુધરો એને લગભગ 6 મહિના થયા અને આ કાયદા લગભગ 1955 પછીથી ચાલ્યા આવે છે, 65 વર્ષથી ચાલ્યા આવે છે। 65 વર્ષની અંદર ખેડૂતો આત્મહત્યા કરતો રહ્યો એની ડિબેટો આપણે કરી, લલિતભાઈના શાસનમાં પણ આત્મહત્યા કરતો હતો, 2014 પછી અમારું શાસન આવ્યું એમાં પણ આત્મહત્યા કરતો હતો। આ કાયદા આ પદ્ધતિ હતી અને છતાંય ખેડૂત બિચારો હતો, આ ચર્ચાઓ આપણે કરી છે। એમણે બહુ સારી વાત કરી લલિતભાઈએ, એક તો એને મારા નામનો ફોબિયા છે એટલે વાત વાતમાં એ મારા નામનો ઉલ્લેખ કરે, મહેશભાઈ હસે છે ને મહેશભાઈ આમ બેઠા છે ને મહેશભાઈ આમ પાથી પાડી છે ને, આ બધી ચર્ચાના વિષયો નથી। ચર્ચાનો વિષય છે કે આ દેશનો ખેડૂત આટલા વર્ષ પછી આ પરિસ્થિતિઓ હતી, આ કાયદા હતા, આ વ્યવસ્થાઓ હતી અને છતાં પણ દુઃખી હતો અને આપણે એ તેલ જે કહે છે તેલના કાળા બજાર એ જોયા છે। ભારતીય જનતા પાર્ટી અત્યારે અમારા અશોકભાઈ ભટ્ટ હાજર નથી, આપણે યાદ કરવા પડે એણે તેલના કાળા બજાર માટે આંદોલનો કરેલા છે, આ બધું જ લલિતભાઈ તમારા સુંદર શાસનમાં થતું હતું અને છતાંય ખેડૂત તો સુખી નહોતો। પરંતુ તમારી જે અત્યારની ચિંતા છે એ ખેડૂતની નથી, તમારી જે ચિંતા છે એ વેપારીની ચિંતા છે કે કોર્પોરેટ લોકો અદાણી અંબાણી, મને ઘડી કેમ છું કે આ બે નામ કે તમારે 13 મિનિટના ભાષણમાં આ બે નામ કેમ ન આવ્યા, હારું થયું છેલ્લે તમે બે નામ બોલી ગયા, પણ કોર્પોરેટ મોટા લઈ જાય તો બાકીના વેપારીઓને માલ ન મળે, ખેડૂતને તો કોર્પોરેટ લઈ જાય કે વેપારી લઈ જાય, ખેડૂતને એના પૈસા મળવાના છે, પણ લલિતભાઈની ચિંતા એ છે કે આ વેપારી વર્ગનો શું। લલિતભાઈ, કાયદામાં એવું નથી, કાયદાને તમે વાંચો નથી, કાયદાનું અર્થઘટન તમે દેશની જનતાને ખોટું કરાવી રહ્યા છો। તમારી પહેલી વાત સાથે હું સંમત છું કે આ આંદોલન તમારું નહોતું, તમે સમર્થન આપ્યું હતું, પણ દુર્ભાગ્ય તમે જુઓ, કોંગ્રેસનું દુર્ભાગ્ય ઈશુદાનભાઈએ જુઓ કે આજે આખા ગુજરાતમાં હું વીટીવી ઉપર છું, લાખો પ્રેક્ષકો વીટીવીના ચાહકો આ ચેનલ જોતા હશે, મેં ક્યાંય ખેડૂત રસ્તા ઉપર નીકળ્યો હોય ખેડૂતનો દીકરો આ આંદોલન માટે મેં એવું ન જોયું, કોંગ્રેસના લોકો નીકળ્યા ઈશુદાનભાઈ, કોંગ્રેસના લોકો નીકળે એ ફાયવા નહીં, એનએસયુઆઈ વાળા નીકળે એનું ઇશ્યુ એનો કોઈ ઇશ્યુ જ નથી, એનો આ વિષય નથી એનએસયુઆઈનો, અને છતાંય નીકળ્યા
તમે એમ કહેતા હતા કે અમારું સમર્થન છે, માત્ર તો આ આંદોલનને તમે માથે હું કામ લઈ લીધું? આ આંદોલનને માથે તમારે લેવાનું કોઈ કારણ નહોતું. અને આ જ બધી તમે એમ કહેતા હતા કે આ કાયદો શું કામ લાવ્યા? એસેન્શિયલ કોમોડિટી એક્ટની અંદર સુધારો શું કામ કર્યો હતો? એનો મતલબ મને આનંદ થયો, કોંગ્રેસના એક જવાબદાર ધારાસભ્ય તરીકે, એક ખૂબ જવાબદાર સમજદાર વ્યક્તિ તરીકે તમે રાહુલ ગાંધીને ખોટા કીધા, એ તમે બહુ સારી વાત કરી. તેરમી ડિસેમ્બર 2013 ના દિવસે પ્રેસ કોન્ફરન્સ, રાહુલજીની પ્રેસ કોન્ફરન્સ જોઈ લો આપ, અને એમાં તમે રાહુલ ગાંધીએ શું કહ્યું છે એ જોઈ લો. માનની રાહુલ ગાંધી આ દેશની કોંગ્રેસના સર્વોચ્ચ નેતાએ એસેન્શિયલ કોમોડિટી એક્ટ રદ કરી એમાંથી શાકભાજી ફળો જેવી વસ્તુઓ બહાર કાઢવા માટેની વકાલત અને કોંગ્રેસ આ કરશે એવું કહ્યું છે કે નહીં તમે જોઈ લેજો એનો અભ્યાસ. વધારે મજા આવશે. કપિલ સિબ્બલ માની મનમોહનસિંહને તમે ખોટા કયા? કોંગ્રેસના ખૂબ તમે મોટા ગજાના નેતા છો ને તમે કહી શકો તમારા નેતાને ખોટા. માની કપિલ સિબ્બલ મનમોહનસિંહજીએ સંસદના ફ્લોર ઉપર મોડેલ એપીએમસી એક્ટ લાવવા માટે આ એપીએમસી કાઢી અને મોડેલ એપીએમસી કરી અને દેશના ખેડૂતોને ઓપન બજાર આપવા માટેનો આ વાત સંસદના ફ્લોર ઉપર કરી છે. આપના કૃષિમંત્રી, તમારી સરકારના માનની કૃષિમંત્રી શરદ પવાર સાહેબે દેશના તમામ 2010 ની અંદર દેશના તમામ મુખ્યમંત્રીઓને પત્ર લખ્યા છે એપીએમસી એક્ટમાં એને નાબૂદ કરી નવો એપીએમસી મોડેલ એક્ટ લાવવા માટે, ખેડૂતોને ઓપન બજાર આપવા માટે અને એસેન્શિયલ કોમોડિટી એક્ટને નાબૂદ કરવા માટે માનનીય શરદ પવારજી તમારી સરકારના જે કૃષિ મંત્રીએ પત્ર લખે છે તમે ભૂલી ગયા? અમે તમે ઇતિહાસને ભૂલો છો એ વાત આખી દુનિયા જાણે છે, ખેડૂતો પણ જાણે છે. અને એટલા માટે તમને ન તો આ કાયદાની ખબર છે, ન આ કાયદાની જોગવાઈની ખબર છે. અને તમે એમ કહો છો કે બધું જ મલ્ટીનેશનલ કંપનીઓ લઈ જશે. ખેડૂતને સ્વતંત્ર કરવામાં આવ્યો છે, ખેડૂતને પોસાય તો એનો માલ વેચે છે. મલ્ટીનેશનલ કંપની એમ કહી દે કે લાવો ભાઈ મહેશભાઈ તમારી 1000 મણ સિંગ પડી છે મને આપી દો, એવું નથી. ન ભૂતકાળની અંદર એવું બન્યું, ન ક્યારેય બનવાનું છે. ખેડૂતોની વચ્ચે જઈ અને ખેડૂતોને ગેરમાર્ગે દોરવાનું બંધ કરો. આઝાદ હિન્દુસ્તાનની અંદર ઈશુદાનભાઈ કેવી સ્થિતિ? આપનું ગામ કયું ઈશુદાનભાઈ? મારા ગામની અંદર 5000 મણ સિંગ વવાય થતી હશે એવરેજ. મારા ગામની 5000 મણ સિંગ છે, મારે એને એને વેચવા ક્યાં જવાની? રાજુલા એપીએમસી યાર્ડમાં. સાહેબ હું બહુ જવાબદાર વ્યક્તિ તરીકે બોલું છું, રાજુલા એપીએમસી યાર્ડની અંદર મારા ગામનો ખેડૂત જાય, આખી દિવસ ઓપનર હકાવ્યું હોય, હવારમાં ગાડું જોડીને માર્કેટિંગ યાર્ડમાં જાય, 4 વાગે પૂજો એ ગાડાની અંદર હુઈ રહે અને હવારમાં 15 વેપારી આવે જે લાયસન્સ હોલ્ડર વાળા ઇન્સર્ટ બિન્સર્ટ કરીને 5 લાખ 10 લાખની ગાડી લઈને એ મારા ખેડૂતની હરાજી કરે. 625 રૂપિયા, 618 રૂપિયા, વળી આઠાના વધે, કરોડ રૂપિયા આઠાના વધે. એને તો એટલું અભિમાન હોય હું કરોડ રૂપિયા વધ્યો છું એમ કે 652 રૂપિયા ને 25 પૈસા, વળી બીજો એમ કે 652 રૂપિયા ને 50 પૈસા. સાહેબ 15 ખેડૂતો મારા ખેડૂતની જે કે વેપારીઓ મજાક કરતા હતા એને બોલવાનો હક નહોતો મારા ખેડૂતને કે મારે આ ભાવે માલ વેચવો છે. અને આઝાદ હિન્દુસ્તાનની અંદર કયા ખેડૂતે એના પોતાને પ્રોડક્ટને માલ પોતે નક્કી કર્યો માર્કેટિંગ યાર્ડમાં? ભારતની અંદર નરેન્દ્ર મોદીની સરકાર આવી, લાખો ખેડૂતોની માગણી હતી, ખેડૂત પ્રતિનિધિઓની માગણી હતી, તમારા જેવા ચૂંટાયેલા ખેડૂત પ્રતિનિધિની માગણી હતી કે મારા ખેડૂત એની ઉત્પાદિત થયેલો માલનો ભાવ પોતે નક્કી કરી શકે એવું લાવવું પડે ને. એટલા માટે ઓપન બજાર, વન નેશન વન માર્કેટ, મનમોહનસિંહજીએ બતાવેલો આ સૂત્ર, વન નેશન વન માર્કેટ ઓપન કરો. એક જ મિનિટ પૂરું કરી લેવા દો, તમે આટલી બધી લલિતભાઈમાં ઉતાવળ નથી કરી. એટલા માટે કહું છું કે મનમોહનસિંહજીએ કીધેલું બજારને ઓપન કરો, હરીફાઈ થાય, હરીફાઈ વધે તો જે ઉત્પાદક છે એની માલની કિંમત ઓટોમેટિક વધે. આ થયું. આજે મારા હિન્દુસ્તાનનો ખેડૂત એ માર્કેટ યાર્ડને બદલે પોતાને પોસાય એવા ભાવથી બીજી જગ્યાએ વેચી શકશે અને એને લોકલ માર્કેટ યાર્ડની સેસ નહીં ભરવી પડે, 1 ટકો દલાલી નહીં આપવી પડે. આ કામ ભારતની સરકારે કર્યું છે. અને ઈશુદાનભાઈ એમાં પણ અમારી તૈયારી છે કે ખેડૂત આગેવાનો દિલ્હીની અંદર આંદોલનમાં બેઠેલા ખેડૂત આગેવાનો, અમારું મન ખુલ્લું છે કે એમાં કોઈ સુધારા કહેતા હોય, આમાં કોઈ સુધારા કરવા જેવા તમારો જવાબ લેવો છે, એટલા માટે કહું છું સરકારનું મન ખુલ્લું છે. હા સુદાનભાઈ, 30 સેકન્ડ એટલા માટે કે મેં તમારા નેતાઓ પાસેથી એવું સાંભળ્યું હતું કે ભાઈ 1200 માં મગફળીમાં ખેડૂતોને શું મળે ભાવમાં, 1500 રૂપિયા કપાસનો ભાવ મળે છે એમાં મળે શું? તો તમારી સરકાર આવી તો એનાથી નીચે ગયા.
तो विश्वास केम बेसे एम कहू छू खेडूतो ने। एटला माटे ईसुदान भाई के जमीन नी प्रोडक्ट नी पड़तर छे ई दरेक एरिया वाइज जुदी होई शके। मारी साथे आ खेडूत आगेवान ज छे, દરેક એરિયા વાઇઝ જુદી હોઈ શકે ને, એટલા માટે એક મિકેનિઝમ છે કે અંદર એ મિકેનિઝમ તો અત્યારે હું સમજાવી નહીં શકું, એ મિકેનિઝમ દ્વારા બધાનું કેલ્ક્યુલેટ કરી અને એક મિકેનિઝમ દ્વારા આ એરિયામાં આ ભાવ, આ એરિયામાં મજૂરીનો આ ભાવ, આ એરિયાની અંદર જમીનની અંદર પાણી પીચ છે બિન પીએચ છે ત્યાં પડતર કેટલી છે, એના ઉપરથી એક આખી મિકેનિઝમ અને મિકેનિઝમની અંદર સરકારની અંદર બે પ્રતિનિધિ આ તો મનમોહનસિંહની સરકાર નોતી આપતી એવું તમારા નેતાઓ કહેતા હતા, તમારા નેતાઓ પછી ઘટી ગયા એમ હું આપને કહું છું, હું એમાં મિકેનિઝમ હું બે આપને કહું છું કે એ પ્રકારે એમએસપી ના ભાવ નક્કી થાય છે। દુર્ભાગ્ય એ છે કે આ લલિતભાઈ અહીંયા બેઠા છે, હું નથી આપતા, હું કહું છું કે આ ગુજરાતની અંદર કોંગ્રેસના શાસનમાં હમણાં તો નથી ભગવાનની મહેરબાનીથી, લલિતભાઈ આંકડો આપી દે કે અમે એક રૂપિયાની ખરીદી ટેકાના ભાવે કરી દીધી, કા આપી દે આપણે, હું બેઠો છું અહીંયા, એમએસપી નો આંકડો આવીશ લલિતભાઈ આપણે તમને તમે શું કામ ખાવા દીધી, એક મિનિટ લલિતભાઈ, 1979 ની અંદર ક્વિન્ટલે 75 રૂપિયે ઘઉં વેચાતા હતા, આ નેટ ની અંદર આંકડા છે, આપણે તો એટલે જ કહું છું, ઉદાહરણો છે 75 રૂપિયા ક્વિન્ટલ, 15 રૂપિયા મણ ઘઉં, તમારી સરકારના ઉત્તમ આંકડા, અને ત્યારે તમે એમએસપી થી નથી લીધા, મગફળીના આંકડા છે, જોઈ લેજો ઇન્ટરનેટ, ઠીક છે। એક એટલે મુદ્દો એ જ છે કે આમાં આપણે ભલે આવીશ લલિતભાઈ, આ ટર્ન એકવાર પૂરું થઈ જાય, તમારો બીજા ટર્ન નોટ કરીને રાખજો। એમબી ધોરાજીયા સાહેબ છે, પૂર્વ ખેતીવાડી અધિકારી પણ છે, ખેડૂતોને લઈને કામ પણ કરે છે। ધોરાજીયા સાહેબ, કઈ રીતે જુઓ છો ખેડૂતોને ફાયદો થશે કે નુકસાન થશે, અને ફાયદો થશે તો શું થાય, નુકસાન થશે તો શું થાય, એટલા માટે કારણ કે ખેડૂત છે એ અભણ છે, હવે સરકારો કાયદાઓ બનાવે એ ખબર નથી કે શું બનાવશે, પણ 2-5 વર્ષ પછી ખબર પડશે, કાં તો આપણે કપડાં વધારે આવી જશે ને કાં કપડાં હોય એ પણ આપણે ચડી બનિયાનમાં આવી જઈએ એવું પણ થાય, એટલે હકીકત તમને શું લાગે છે? નમસ્કાર, ખરેખર તો આ કાયદા, 3 કાયદા છે એમાં લૂપ ફોલ્ટ રહેલો છે, 100% રહેલો છે, અને એ ફોલ્ટને કારણે આજે સરકાર પણ એ તૈયાર થઈ ગઈ છે કે અમે સુધારા માટે તૈયાર છીએ, એટલે ફોલ્ટ તો છે ને છે, એસેન્શિયલ કોમોડિટી એકથી સંગ્રહખોરી વધશે ને વધશે, એના ભોગ ખેડૂતને પણ બનવું પડશે એ નક્કી છે। બીજા નંબરમાં કોન્ટ્રાક્ટ પદ્ધતિથી પણ ખેડૂતોનો ભોગ લેવાશે એ પણ નક્કી છે, અને કંપનીઓ છે તો પોતે વકીલ, કંપનીમાં પોતે વકીલો પોતે ભાગીદાર હોય છે, એટલે કંપનીઓને કોઈ વકીલનો, કોર્ટનો કોઈ વધારે મોટો વકીલ રાખી શકે પડે નહીં, બિલકુલ, અને સાથે સાથે જો ખેડૂત છે, આ ખેડૂત છે તો ખેડૂતને પોતે વકીલ રાખે તે તો હવે ખેતી કરવા જાય કે પછી વકીલ એ કોર્ટમાં કેસ લડવા જાય અને વકીલનો ખર્ચો આપે, એટલે આ અમુક ઘણા લૂપહોલ છે કે જે ખરેખર કોર્ટમાં જાય તો એને પડખે સરકારને ત્રિપક્ષીય તરીકે સરકારને પોતાને લડવો પડે, સરકારે પોતે લડવો પડે, એટલે આમાં ઘણા લૂપહોલ છે તો નક્કી છે જ, સાથે સાથે જે એમએસપી નો જે કાયદો એમએસપી છે તો એમએસપી માટે એ ખરેખર તો આજે એમ કહીએ કે બિહારની અંદર ઘઉં છે તો 0.05% જ આજે ખરીદી રહે છે, અને ગુજરાતમાં પણ માત્ર ને માત્ર 5,000 ટન ની ખરીદી થાય છે, ટોટલી 341 ટન ની જો ખરીદી થતી, 341 લાખ ટન ની ખરીદી થતી હોય અને એમાં ગુજરાતની ખરીદી માત્ર ને માત્ર એ 5,000 ટન ની જ ખરીદી થઈ છે, એટલે આમાં ખરેખર તો ન્યાય મળવો જોઈએ, તો દરેક રાજ્યને સરખો ન્યાય મળવો જોઈએ, એટલે એક જ છે કે એમએસપી છે તો એમએસપી ફક્ત ગવર્મેન્ટ માટે નહીં પણ દરેક માટે એમએસપી હોવી જોઈએ, કે જો કોઈ પણ ગવર્મેન્ટ એજન્સી ખરીદી કરે તો એમએસપી થી નીચે ખરીદી ન કરે, અને કોઈ પણ પ્રાઇવેટ કોર્પોરેટ ખરીદી કરે તો પણ એમએસપી નીચે ખરીદી ન કરે, કોઈ પણ જાહેર સંસ્થા એ ખરીદી કરે તો પણ એ એમએસપી નીચે ખરીદી ન કરે, અને કોઈ ઇન્ડિવિજ્યુઅલ ખરીદી કરે તો એને જે કઈ ખેડૂતોના ગામમાંથી પોતે લાગતા વળગતા હોય ત્યાંથી ખરીદી કરે
तो एने खेडूतोने पोतानुं अंडरस्टेन्डिंग प्रमाणे एटले आमां खरेखर कोई एजेंट खरीदी करे तो पण एमएसपी नीचे खरीदी न करे एटले जेथी करी सरकार उपर आ सहायनुं भारण छे ए पण घटी जाय एमएसपी ने जे खरीदी थाय छे एनुं भारण पण घटी शके अने एक भावनुं लेवल आखा देशनी अंदर एक ज लेवल आई जाए के गुजरातनी अंदर घऊं जो 300 रुपये वेचाता होय तो महाराष्ट्रनी अंदर पण 300 रुपये वेचाणा छे एटले कोई ट्रांसपोर्टिंगनो खोटो खर्चो न थाय અને સરકાર ઉપર ખોટું ભારણ ન આવે એટલે જે કંઈ ગ્રેડ છે તો ગ્રેડ પ્રમાણે ભાવ નક્કી કરી આપે એટલે ખેડૂતો રાજી રાજી છે એટલે આ તો હું થાય છે કે ટામેટા અહીંયા 2 રૂપિયા કિલો વેચાય અને મહારાષ્ટ્રની અંદર એ 15 રૂપિયા વેચાતા હોય એટલે આમાં આ ખરેખર તો પરિસ્થિતિ આવી છે એટલે જે ખરેખર તો જેટલા ટામેટા જે કંઈ વધારે વસ્તુ હોય તો વધારે જ ડિમાન્ડ છે તો એ ડિમાન્ડ એ કદાચ એ ત્યાં અહીંયા ખેડૂતોને મિનિમમ ભાવ છે એ ભાવ મળે અને જે કઈ સપ્લાયર છે તો બે મણ માટે ત્યાં મહારાષ્ટ્રમાં નથી જવાનો એ કોઈ પણ વેપારી લેવાનો છે તો વેપારીને પણ એ ફાયદો થાય એટલે દરેકને ફાયદો થાય તો આમાં ખરેખર તો આ એમએસપી નો જે છે કે મિનિમમ એશ્યોર પ્રાઇસ છે એ કરવી જોઈએ પછી ત્રીજા નંબરમાં એ છે કે આપણે ખરેખર પક્ષા પક્ષીમાં દરેક ખેડૂતોને આપણે ભૂલી દઈએ છીએ અને ખેડૂતનો જયારે મુદ્દો આવે ત્યારે દરેક પક્ષો એ જાગે છે તો ખરેખર કાયમી ધોરણે એ એગ્રીકલ્ચર એ કમિશન એ ખરેખર બનાવવું જોઈએ કે અને દરેક ગામનો તો સ્ટેટસ છે તો એ સ્ટેટસ પ્રમાણે એનો ડેવલપમેન્ટ એનો વિકાસ એની ખેતીનો વિકાસ એ થવો જોઈએ તો ગ્રામ્ય લેવલે એ ગ્રામ્ય વિકાસ સમિતિ છે એ પણ એ તાલુકાની જિલ્લાની અને રાજ્યની એ ખરેખર એ કમિશનને જે છે એગ્રીકલ્ચર કમિશન એ દરેક સ્ટેજના એ ખરેખર બનાવવાની તાતી અત્યારે જરૂરિયાત છે તો જ આજે દરેક ગામનો દરેક રાજ્યનો દરેક જિલ્લાનો આજે વિકાસ એ થઈ શકે નહીં તો આમાં એવું થશે કે પ્રાઇવેટ કંપનીઓ આવતી જાય છે અને પોતાનો નફો જતી રહેશે દાખલા તરીકે હું તમને આમ હમણાં બિયારણની આપણે વાત થાય તો બિયારણમાં પ્રાઇવેટીકરણના કારણે આજે ખેડૂતોને કપાસના બિયારણના રોયલ્ટી આજની તારીખમાં ચૂકવવી પડે છે અને રોયલ્ટી ચૂકવવાના કારણે આજે ગુજરાત રાજ્ય બીજ નિગમ છે એ સરકારી છે તો સરકાર એ સરકારને આજે એને પણ આજે રોયલ્ટી ચૂકવી પડશે અને આજે ગુજરાત કૃષિ યુનિવર્સિટી છે તો એને એ ખરેખર એનું જે સંશોધન છે એ પણ વેચી નાખે છે એટલે ખેડૂતોને કદાચ એ પોતાને જોતું હોય બિયારણ ફાઉન્ડેશન સર્ટિફિકેટ ફાઉન્ડેશન છે બિલ્ડર્સ એ બિયારણ જોતું હોય તો એ પ્રાઇવેટ કંપનીઓ પાસે જતી રહ્યું એટલે એ તો એને ખરેખર એને લાભ એને મળવા નથી એટલે આ ખરેખર પ્રાઇવેટકરણને કોર્પોરેટને અત્યારે જે છે કે જેટલું બને તેટલું ઓછો વ્યાપ કરીએ અને ખેડૂતોને વધારે વધારે ફાયદો થાય આવા કાયદાને ખરેખર એ બનાવવા જોઈએ તો એ ખેડૂતોને ખરેખર ફાયદો એ થઈ શકે ઓકે એકાદ ઇન્ફોર્મેશન મિત્રો આપી દઉં એમએસપીમાં ટેકાના ભાવ જે છે એમાં પંજાબ અને ઉત્તરાખંડમાં 100% માલ એમએસપી થી ખરીદાય છે એટલે કે ટેકાના ભાવેથી જ ખરીદાય છે એનાથી નીચે ખરીદાતો નથી ગુજરાતમાં 13% એમએસપીથી ખરીદાય છે મહારાષ્ટ્રમાં 28%, કર્ણાટકમાં 0%, કર્ણાટકમાં બધું ઉપણ બજારમાં જ ખરીદાય છે આપણે 65% નહીં માફ કરજો 9% થી પણ જ્યારે વધારે મુક્ત બજારમાંથી ખરીદાય છે પંજાબમાં 100% એમએસપી ઓરિસ્સામાં 20% એમએસપીથી ખરીદાય છે ઉત્તર પ્રદેશમાં 28% એમએસપીથી ખરીદાય છે ઉત્તરાખંડમાં 100% મેં કીધું એમએસપી માટે સાહેબ કમિશન ફોર એગ્રીકલ્ચર કોસ્ટ એન્ડ પ્રાઇસીસ નામની એક સમિતિ બનાવવામાં આવી છે એ વર્ષમાં 2 વખત નક્કી કરે છે ખરીફ પાક અને રવિ પાકની એમએસપી નક્કી કરે છે એમાં ચેરમેન સેક્રેટરી નિયુક્ત અર્થશાસ્ત્રી અને ખેડૂતો હોય છે પણ હમણાં છેલ્લા ઘણા સમયથી ખેડૂતોના જે પ્રતિનિધિત્વ છે ખાલી જગ્યા છે એટલે ચેરમેન હોય એનો સેક્રેટરી હોય અર્થશાસ્ત્રી એ નક્કી કરે છે ખેડૂતો હમણાં કઈ એમાં છે નહીં નક્કી કરવા ભાવમાં બીજી વાત એ છે કે એક શાંતાકુમાર પંચનો રિપોર્ટ આવ્યો હતો અહેવાલ કે અનુસાર એને સરકારને રિપોર્ટ કર્યો હતો શાંતાકુમાર પંચ મોદી સરકારને કે 6% જેટલા જ ખેડૂતો આમ એમએસપી થી કરી છે એટલે એમએસપી રદ કરી દેવી જોઈએ એવું એમણે રિપોર્ટમાં પણ કહ્યું છે એટલે આ બધી વાતોની વચ્ચે જયારે આવી કાયદાઓની ગૂંચવણ ઉભી થઈ છે ત્યારે સરકારે આમાં શું સુધારા કરે છે સુધારા કરવા જોઈએ અને સુધારા જાય એ બહુ અગત્યનો છે જીએસટીમાં તમને ખબર હોય તો સરકારે કર્યું હતું વન નેશન વન ટેક્સ પણ એમાં પછી ઘણા બધા સુધારા કરવા પડ્યા એ વિરોધ પછી સુરતમાં મને ખબર છે કે ખુદ મનસુખ માંડવિયાજીને મૂક્યા હતા
कि भाई हवे तमे संभाळो, सूरतना खूब लोकोए विरोध कर्यो हतो, एटले वन नेशन वन टेक्स में आपणे विरोध थयो हतो, एटले वन नेशन वन प्राइस। ईसुदानभाई ए तमारी बहु वात साची छे, भारत सरकारनो अभिगम पण एज छे कि कोईपण वस्तु आपणे नवी सेना माटे करी छे कि एक नवा आयोजन माटे, नवा फ्यूचर माटे नवी करी छे। ભૂતકાળની અંદર જે વ્યવસ્થાઓ હતી મેં કીધું એમાં ખેડૂતોનું કશું નથી થયું, છું આપણે એ જ પરંપરા ચાલુ રાખીશું, એટલા માટે નવું કર્યું છે અને એમાં વખત જતા અખતરાઓને આધારે, ખેડૂતોના અનુભવોને આધારે, એક્સપર્ટ છે એના વ્યૂને આધારે કોઈ સુધારા કરવા પડે તો આપણે, તમે કહ્યું જીએસટીમાં આપણે કર્યા છે, તમે કહ્યું વીમાની અંદર પણ ભાઈએ પણ સ્વીકાર્યું કોંગ્રેસના પર, તો આમાં પણ સરકાર તો કહે છે કે ભાઈ આ કાયદાઓમાં સુધારો કર્યો, એમાં ઉણપ છે એ તમે કહો, ઓકે જીએસટી આપણે કેન્સલ નથી કર્યો, વીમો છે એ કેન્સલ નથી કર્યો, એમાં આપણે સુધારા કરીએ ને, ભારત સરકારનું મન ખુલ્લું છે, આમાં જે કોઈ ક્ષતિ રહી હોય એ તજજ્ઞો કે ખેડૂતોની માગણી આવે ને એના આધારે જે કોઈ એકમાં કરવા તૈયાર છે। મારો ખાલી ધોરાજીયા સાહેબને એટલો પ્રશ્ન છે કે ધોરાજીયા સાહેબ તમે તો ખૂબ બુદ્ધિશાળી છો, પ્રશ્ન આ એમએસપી છે એ કાયમી ઉકેલ છે ખરો? અને એમએસપી થી 100-100% વસ્તુ ખરીદી શકાય? ત્રીજી વસ્તુ, તમે એમ કહેતા હતા કે એમએસપી થી નીચે કોઈ ન ખરીદી શકે, તો ઇન્ટરનેશનલ ટ્રીટી આપણી છે કે આપણે કોઈ વસ્તુ, અનાજ, કરિયાણું, કોઈ પણ વસ્તુ એક્સપોર્ટ કરી શકીએ, તો બહારથી લઈ પણ શકીએ, આ બધા જ દેશોની ટ્રીટી હોય, તો એમાં આની અસર શું થઈ શકે? આપ એટલા માટે વિદ્વાન છો, એટલા માટે મેં આપને પૂછ્યું, તમે એવું કીધું કે 100-100% આનાથી નીચે કોઈ ખરીદવું જ ન પડે, વેપારી ન ખરીદી શકાય, તો આમાં શું અસર થાય મારે એ જાણવી। ઓકે, એ પછી લઈશું। વિક્રમભાઈ એક વરિષ્ઠ વકીલ છે, વિક્રમભાઈ આ કાયદાનો તમે અભ્યાસ કર્યો છે, શું તમને લાગે? એનો જવાબ આપી દો, આજે પેટ્રોલ છે તો પેટ્રોલના ભારતમાં ઉત્પાદન છે, કાયદાકીય રીતે જો આખી પરિસ્થિતિનું એક મે હવે એમને લાઈવ કીટ ઉપર છે પૂછી લીધું સાંભળશે નહીં પાસે જી, બોલી દો બોલી દો, 30 સેકન્ડ બોલી દો। આજે પેટ્રોલ છે તો પેટ્રોલના ભાવ તમે આખા દેશ માટે એક જ ભાવ તમે નક્કી કર્યા છે, 5 કે 10 પૈસાનો ડિફરન્સ રાખી અને પેટ્રોલ તમે વેચી શકો, ડીઝલ વેચી શકો, તો ઘઉં તમે કેમ ન વેચી શકો? કોઈ પણ દાખલા તરીકે તમારી બેની પહેલી છે, વિદેશની અંદર 1000 રૂપિયાથી નીચે માલ મળતો હોય તો તમે શું કરી શકાય? આપણા ખેડૂતનો માલ આપણે ઘરમાં રાખીશું તો ખેડૂત કેટલો દુઃખી થશે? આનો વિચાર તો ક્યારેક કરો તમે, આવડા મોટા માણસ છો સાહેબ। ઓકે વિક્રમભાઈ, કાયદાકીય રીતે જો આખી પરિસ્થિતિનું વિશ્લેષણ કરવાની જ્યારે વાત હોય ત્યારે આપણે એ બાબત સમજવી જોઈએ કે આ જે ત્રણ જે ફાર્મ રિફોર્મ્સ તરીકે જે ત્રણ કાયદાઓ લાવવામાં આવ્યા છે એ કાયદાઓ માનવ કે નથી, તો એ પરિસ્થિતિમાં કયા પ્રકારની પરિસ્થિતિ અત્યારે હાલ પ્રવર્તી રહી છે અને પછી આ કાયદા આવવાથી શું થયું એ આપણે સમજવું જોઈએ। હવે આપને વીટીવીના માધ્યમથી જ્યારે મને મોકો મળ્યો છે, ગુજરાતની જાહેર જનતા અને ખેડૂતો તમામને કે આ કાયદાઓ અને કાયદાની આખી સમગ્ર પરિસ્થિતિનું વિશ્લેષણ કરીને આપની સમક્ષ રજૂ કરવાની, કે આ એક ખેડૂત છે એક બાજુ, બીજી બાજુ આ આમ જનતા એટલે કે ગ્રાહક છે, આ બે છેડા છે, ખેડૂત છે એ બી આમ જનતા છે, દેશની વસ્તીનો બહુ મોટો ભાગ છે આમ જનતા છે, ખેડૂત પોતે ઉત્પાદક તો છે પણ સાથે સાથે જે વસ્તુનું એ ઉત્પાદન નથી કરતો એ બાબતના પોતે પાછો ગ્રાહક બી છે, બીજી બાજુ આ ગ્રાહક એટલે કે દેશની આમ જનતા છે જે ખેત પેદાશોનો ઉપયોગ કરે છે। હવે આ બે જે છેડા છે કે ખેત પેદાશોનો ઉત્પાદક એટલે જગતનો તાત ખેડૂત અને બીજી બાજુ આપણી આમ જનતા એટલે કે ગ્રાહક, તો જે ખેત પેદાશ જે છે એ ગ્રાહક સુધી પહોંચાડવા માટે શું કરવું પડે? કારણ કે એક પ્રશ્ન હતો વિક્રમભાઈ, પોઈન્ટ ઉપર આવીએ, 1 2 3 4 કે એટલા માટે આપણે ઓરિજિનલી એવી એક પદ્ધતિ લાવ્યા કે ખેડૂતને એક માર્કેટ મળે, એટલે માર્કેટ લાવવા માટે આપણે એને એપીએમસી કાયદા દ્વારા એના માર્કેટો ઊભા કરવામાં આવ્યા, માર્કેટો ઊભા કરવામાં આવે જ્યાં ખેડૂત પોતે જઈને પોતાની પેદાશ વેચી શકે અને ત્યાંથી માર્કેટમાંથી માલ હોલસેલર પાસે જાય, હોલસેલરમાંથી રિટેલર પાસે જાય અને ત્યાંથી આમ જનતા પાસે જાય। આ જે પ્રમાણેની જે ચેન હતી આ વખતે એમાં ખેડૂતને ત્રણ પ્રકારના પ્રોટેક્શન કાયદા પ્રમાણે કાયદાથી આપવામાં આવેલા હતા। એક કે એક તો ખેડૂતે એપીએમસીમાં એટલે કે અથવા તો જે માર્કેટ બનાવવામાં આવ્યું છે માર્કેટમાં જે વેચાણ કરે છે
ત્યાં એક એમએસપીનું એટલે કે ટેકાના ભાવે એટલે કે મિનિમમ સપોર્ટ પ્રાઇસનું એક પ્રોટેક્શન ખેડૂતોને એ આપવામાં આવ્યું હતું. ક્યારે? પહેલા નહીં, બધામાં નહીં, પણ ઘણી પહેલા નહોતું પણ પછી અલ્ટિમેટલી આ મુદ્દો આવ્યો કે ખેડૂતોને અલ્ટિમેટલી એપીએમસી માર્કેટમાં એપીએમસીમાં ટેકાના ભાવ નથી મળતા, સરકાર ખરીદે તો જ મળે એટલે અને સરકારમાં નોંધણી થાય તો. લેટ મી કમ્પ્લીટ એટલે એક પ્રોટેક્શન એમને એક તો આ ટેકાના ભાવનું માર્કેટ દ્વારા આપવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, એમ મારો એમાં સક્સેસ કેટલા થયા એ બીજો મુદ્દો છે, બરાબર. બીજું એક રક્ષણ એને એ આપવામાં આવ્યું હતું કે એસેન્શિયલ કોમોડિટીઝ એક્ટ નીચે જે ખેત પેદાશો છે એનું તમે હોર્ડિંગ એટલે કે સંગ્રહખોરી કરી શકાતી નથી, એટલે જ્યારે ખેડૂતનો માલ જેવો જે સીઝન એટલે સીધો સંગ્રહખોરી ના થઈ શકે. એક એ ત્રીજું પ્રોટેક્શન હતું જે લેન્ડલોર્ડ બનાયા છે એના આધારે ખેડૂત સિવાય ખેતીની જમીન ઉપર બીજા કોઈનો કંટ્રોલ આવતો નહોતો, એટલે ત્રણ પ્રકારના પ્રોટેક્શન થયા, બરાબર. એક એમએસપી નો જે આપણે એસેન્શિયલ અને જમીનનો આ ત્રણ પ્રોટેક્શન આપવામાં આવ્યા. હવે આ જે ત્રણ કાયદા બનાવવામાં આવ્યા એ ત્રણ કાયદાનું જો વિશ્લેષણ કરવામાં આવે તો એ ત્રણ કાયદાઓને આપણે ત્રણ ટૂંકા નામમાં લેવા જઈએ તો એક છે કોન્ટ્રાક્ટ ફાર્મિંગ એક્ટ, બરાબર છે, કોન્ટ્રાક્ટ ફાર્મિંગ. બીજો છે ઓપન માર્કેટ તરીકે આપણે લઈ લઈએ, એનું નામ બહુ લાંબુ છે, લોકોને ખબર છે, બરાબર છે. ત્રીજું છે એ આપણે હોર્ડિંગ એટલે કે સંગ્રહખોરી એ અંગેની વાત જતા રહીએ. હવે જે ફરી એક વખત આપણે આમાં જઈએ તો જે એક બાજુ ખેડૂત ને એક બાજુ ગ્રાહક એ બેની વચ્ચે ની જે પેલી સપ્લાય ચેન છે અથવા જેને આપણે વચેટિયા તરીકે ઓળખતા હોય કે મધ્યસ્થીઓ તરીકે ઓળખીએ છીએ, એ મધ્યસ્થીઓના આ જે વર્ગ છે એમ કે એને નાબૂદ કરવામાં આવે એવો એક સરકાર તરફે બી એક આવી દલીલ કરવામાં છે, બરાબર. પણ અલ્ટિમેટલી જો આ ત્રણ કાયદાનું વિશ્લેષણ કરવામાં આવે કે પહેલું કે કોન્ટ્રાક્ટ ફાર્મિંગ, તો કોન્ટ્રાક્ટ ફાર્મિંગ એક એવી પદ્ધતિ છે કે જેની અંદર ખેડૂતનો પાક કોઈ કોર્પોરેટ સેક્ટર કે કંપની મોટે ભાગે કંપનીઓ જ રહેવાની છે, એટલે કંપનીઓ એ પાક ખરીદવાનો સીધો કોન્ટ્રાક્ટ કરી શકે. ઓફકોર્સ એ કાયદાની અંદર એવી જોગવાઈ છે કે એ કોન્ટ્રાક્ટ જે થશે એની અંદર જમીનની માલિકી ટ્રાન્સફર કરવા અંગેનું કંઈ એમાં આવશે નહીં અથવા એનાથી જમીનની માલિકી ટ્રાન્સફર થશે નહીં. પરંતુ એક વાત આમાંથી નક્કી થઈ કે જે પેલું એક પ્રોટેક્શન જે પેલું ઓરિજિનલી હતું કે ખેતીની જમીન ઉપર જે માત્ર ખેડૂતનો કંટ્રોલ રહેશે એટલે વેચાતી નહીં લઈ શકે, બાકી પાકમાં લઈ શકશે, પણ ઇનડાયરેક્ટલી એનો કંટ્રોલ અથવા એન્ટ્રી હું એમ કહીશ કે કોર્પોરેટ સેક્ટરની એન્ટ્રી થઈ આ કોન્ટ્રાક્ટ ફાર્મિંગ થી ખેડૂતની જમીન ઉપર કરવામાં આવી. ઓકે, એટલે એક તો આ પ્રોટેક્શન જે ઓરિજિનલી હતું, કારણ કે ઓરિજિનલી જે આપ જાણો છો કે જે ખેતીની જમીનો છે એ ખેતીની જમીનો બિન ખેડૂતને વેચી શકાતી નથી આજે બી જમીનના કાયદા પ્રમાણે. પણ આ એક ઇનડાયરેક્ટ આ એવું કરવામાં આવ્યું કે જેની અંદર જમીન ખેતીની જમીનનું વેચાણ થતું નથી, પરંતુ ઓફકોર્સ પણ છતાં બી ખેતીની જમીન ઉપર આજે કોઈ ત્રાહિતનો કંટ્રોલ ચોક્કસ ઇનડાયરેક્ટલી રીતે શરૂ થયો. ઓકે, એક વસ્તુ તો આ બની. સેકન્ડ વસ્તુ એ બની કે જે ઓપન માર્કેટ અંગેનો જે બીજો કાયદો જે બન્યો છે એમાં એમએસપી અંગેની કોઈ ચર્ચા નથી. એ વાત નક્કી જ છે કે જે કોર્પોરેટ સેક્ટર કે જે ટ્રેડર તરીકે અથવા સ્પોન્સર તરીકે જે છે એને કયા ભાવે ખેડૂત પાસેથી માલ ખરીદવો એ અંગે ખેડૂત અને બે વચ્ચે કોન્ટ્રાક્ટ થશે, પરંતુ એની અંદર સરકારનો એની અંદર કોઈ કંટ્રોલ રહેતો નથી. મિનિંગ ધેરબાય કે તમારે મિનિમમ સપોર્ટ પ્રાઇસ થી આ માલ ખરીદવો પડે એવું એ કોર્પોરેટ સેક્ટર માટે જરૂરી નથી. આપણી પાસે આશા એવી રાખવામાં એટલે કરવામાં આવી છે અથવા કદાચ એમ ગણવામાં એવું માનવામાં આવી રહ્યું છે, કારણ કે પછી કોર્પોરેટ સેક્ટરો આવવાથી ખેડૂતોના ત્યાં કંપનીઓની લાઈન લાગશે, ભાવ ઊંચા હોય છે, ભાવ એટલા માનવામાં આવે છે એટલે માનવામાં આવે છે, બિલકુલ, અને ના પણ થાય જી, અને જેના કારણે તમારે એમએસપી ની તો તમે વાત જ ભૂલી જાઓ. પણ એની સાથે સાથે એ વસ્તુ એક વસ્તુ ભૂલી જવામાં આવી રહી છે કે આ જે આ બે મેં જે કાયદા કયા એની અંદર એક વસ્તુ તો એ કહેવામાં આવી કે એપીએમસી જે એક્ટ નીચે જે માર્કેટો બન્યા છે અને જેમાં જે માર્કેટ ફીઝ ચૂકવવામાં આવે છે એવી માર્કેટ ફીઝ કે ટેક્સ એવું કંઈ પણ આ એન્ટિટીએ ચૂકવવાનું નવા કાયદામાં આવતું નથી, એટલે એની ઇનડાયરેક્ટ અસર જે સીધી પડવાની છે. બિલકુલ, એટલે તમારો સીધો એવો માનવું છે કે ત્રણ જે પ્રોટેક્શન હતા ક્યાંક ને ક્યાંક છૂટા થઈ ગયા. નોટ ઓનલી ધેટ, એપીએમસી જે માર્કેટ જે હયાત જે સિસ્ટમ છે એ તમે આમ સીધી રીતે નથી કહી કે બંધ થઈ જશે,
થર્ડ ઉપર આવું છું જે ત્રીજો કાયદો જે આવ્યો કે એસેન્શિયલ કોમોડિટીઝ એક્ટ ની અંદર જે સુધારો કરવામાં આવ્યો અને એની અંદર જે ખેત પેદાશોને જે સંગ્રહખોરી સામે જે રક્ષણ આપવામાં આવ્યું હતું એ આમાં રહ્યું નહીં. એટલે આનો પરિસ્થિતિ આની એવી થવાની કે જે બી કોર્પોરેટ સેક્ટર આવશે જયારે સીઝન ની અંદર પોતે માલ ખરીદી લેશે અને ખરીદ્યા પછી એને એવું જરૂરી નથી કે એને વેચવો પડે કે ગ્રાહકો સુધી પહોંચાડવો પડે તાત્કાલિક. આપને અનુમતિ હોય તો ના, પણ મને મને કમ્પ્લીટ આપ કરી દેજો પછી આપકો. અને આઈ એમ નોટ અગેન્સ્ટ આઈધર બીજેપી ઓર કોંગ્રેસ, હું જસ્ટ એને કાયદાકીય રીતે આપને જી જી તમે પોઈન્ટ ઉપર આવજો, પોઈન્ટ ઉપર. એટલે આનાથી થશે એવું ઈશુદાનભાઈ એવું થવાનું કે આ કોર્પોરેટ જે સેક્ટર આવશે એ ખેડૂતો પાસેથી સસ્તામાં માલ ખરીદશે અને પછી બે મહિના ત્રણ મહિના ચાર મહિના લોકોને ખાવું પડશે. એટલે અલ્ટિમેટલી જે સામાન્ય જનતા જે છે એને જે સસ્તા ભાવે આપવાની વાત જે છે એ એમાં આની અંદર મધ્યમ વર્ગ ઉપર વધારે તાવ પડે. બિલકુલ, નોટ ઓનલી ધેટ, આની અંદર મારે આપને એક બીજું બી એક કહેવું છે કે આ જે આખી પરિસ્થિતિ જે ઉભી થાય છે એના કારણે આર્ગ્યુમેન્ટ એવી કરવામાં આવી રહી છે સરકાર પક્ષે કે આનાથી વચેટિયાઓને અમે નાબૂદ કરવા માંગીએ છીએ. નાબૂદ નથી થતા, સબસ્ટિટ્યુટ થાય છે. ઓરિજિનલી તમે એપીએમસી માં જે પેલા હોલસેલર પછી લારી વાળા જે શાકભાજી વેચતા હતા એ કે દુકાનદાર અને એની જગ્યાએ કોર્પોરેટ સેક્ટર આવશે અને એના કારણે એની લાંબા ગાળે વન ટાઈપ ઓફ મોલ મોલ નોટ ઓનલી ધેટ પણ એના ગાળે જે લાંબા ગાળે જે એની જે ગંભીર અસરો જે હું આપને જે મને દેખાઈ રહી છે એ છે કે આપ જાણો છો કે જયારે ભારત આઝાદ થયું ત્યારે ભારતમાં જમીનદારી પ્રથા હતી અને એ જમીનદારી પ્રથા રદ કરીને નાના ખેડૂતોને જમીન આપવા માટે જે જમીન સુધારણા અને જમીન સુધારણાના કાયદા સર્વોચ્ચ અદાલતમાં વેલીડ ઠરાવવા માટે આપણે ભારતની ભારત સરકારે કેટલી તકલીફો ઉઠાવી પડેલી. ઇવન બંધારણમાં સુધારો કરવો પડેલો, બંધારણમાં આખો તમારે જે ફંડામેન્ટલ રાઈટ છે કે જે રાઈટ ટુ હોલ્ડ પ્રોપર્ટી પેલા ફંડામેન્ટલ રાઈટ હતો અને એ જ કન્ટેન્શન લઈને જમીનદારો જતા અને જમીન સુધારણાના કાયદા રદ કરાઈ આવતા એના કારણસર આપણે એ રાઈટ ટુ હોલ્ડ પ્રોપર્ટીને ફંડામેન્ટલ રાઈટમાંથી રદ કરવો પડ્યો. નોટ ઓનલી ધીસ, નવા આર્ટિકલ લાવવા પડ્યા અને કેટલી મહેનત કરી ત્યારે આપણે ખેડૂતો સુધી જમીનને પહોંચતી કરી શક્યા છીએ. હવે જયારે 70 વર્ષ પછી જયારે આ નવી આપણે સિસ્ટમ લાવી રહ્યા છીએ, હું એમ નથી કહેતો કે સરકાર એ ઉદ્દેશથી આ કરી રહી છે, પણ જે પરિસ્થિતિ જે ઉભી થવાની છે આમાંથી એમાંથી કદાચ બને કે કોર્પોરેટ સેક્ટરના રૂપમાં નવી જમીનદારી પ્રથા ઉભી થઈ રહી છે. જેમ સેજમાં મિત્રો એવું છે કે માની લો કે ખેડૂતો છે ને એકથી વધારે જમીન વધારે ન ખરીદી શકે પણ કંપનીઓ છે એ સેજના નામે કરી શકે, આ સેજના નામે. એટલે ધીરે ધીરે કાયદા બદલતા જાય, ધીરે ધીરે આપણે કઈ મેં કીધું કે શું પણ થઈ શકે છે. વિરામ બાદ આવીએ છીએ કારણ કે હજી ગાભુભાઈ પણ છે, બીજો ટર્ન પણ લેવાનો છે ઉકેલ તરફનો. વિરામ બાદ ક્યાંય જતા નહીં. વિરામ બાદ દર્શકો ફરીથી આપનું સ્વાગત છે. ગાભુભાઈ, તમે કિસાન સંઘમાંથી છો, કિસાન સંઘે બંધ ન પણ પાડ્યું ને એવું કીધું, બંધ પાડશે જ નહીં આ કાયદો, બરોબર છે? બહુ સાચી વાત છે ઈશુદાનભાઈ. અમારી હું ગુજરાતના ખેડૂતોને જે અમે અપીલ કરી ભારતીય કિસાન સંઘે અને સમગ્ર ગુજરાતની અંદર ખેડૂત આ આંદોલનની અંદર ના જોડાયું એ બદલ હું બધાનો આભાર માનું છું. જોડાયા તો હતા, 144 જ્યાં લાગી હતી ત્યાં નહોતા થાય એવી પણ વાત છે. ખેડૂત નથી જોડાયો, પહેલી વાત સમજો ખેડૂત જોડાયું નથી. આપણે જે 70 વર્ષ પછી કોઈ એક્ટ આવ્યો છે, અધ્યાદેશ આવ્યો છે, આ 70 વર્ષ પછી આવ્યો છે. અત્યાર સુધીમાં ચીલા ચાલુ ખેતી જ ચાલી છે, ચીલા ચાલુ જ ખરીદી થઈ છે. ખેડૂત જાય ને તો કાન જાય, ખેડૂત મંડીમાં જાય, એપીએમસીમાં જાય, જે ભાવ એ રાજીમાં આવ્યો કે ડાયરેક્ટ જેને લીધો એ રીતે અત્યાર સુધીમાં ખરીદી થઈ શકી છે. પણ જો આ એક્ટ 3 અધ્યાદેશ આવ્યા છે એ 3 અધ્યાદેશની અંદર સુધારાની બધા સારા છે અને એની અંદર બધું ખેડૂતનું સારું થઈ જશે એવું પણ હું નથી માનતો. ખેડૂતનો અમુક ઘણી તકલીફો પણ છે. નહીં, તકલીફો છે. અમે જુઓ ભારત બંધની સાથે નથી, ખેડૂતની સાથે છીએ. આની અંદર જે હું એમ કહું છું કે ભારત બંધની સાથે નહીં ખેડૂત એને એવું નહીં ડબલ સ્ટાન્ડર્ડ. જો આ વસ્તુ છે ને, અમે પહેલા 25,000 ગામડાની અંદરથી આ તો હવે બધા જાગેલા છે. પહેલા 25,000 ગામડાની અંદર ભારતમાંથી અમે સંસદ સભ્યો, ધારાસભ્યો,
प्रधानमंत्री ने अमे लख्यू सर के आनी अंदर जे कायदा नी अंदर जे सुधारा थवा जोईए, दाखला तरीके एपीएमसी एक्ट, तो एपीएमसी नाबूद ना थवी जोईए, अमारी एमएसपी नाबूद ना थवी जोईए, आ अमे पहला पत्रो लखी नोख्या छे अने एना माटे अमे लगभग आज थी 3-4 महीनो पहलो एक्ट आव्यो, पहलो अंदर एक्ट आव्यो ए पहलो अमे लखी नाखेलू छे। सवाल एक सके अत्यार सुधीमां मार्केट यार्डमां खेडूत लईने जाए एटले मार्केट यार्ड अंदर हेराजी करवा माटे लोको भेगा थाय, એમાં 10-15 વેપારી આવતા હોય અને 200 ટ્રેક્ટર આઈને ઉભો રહ્યો હોય, એટલે એને લિંક જ થઈ જતી આખી। હું પોતે કે રાજ્યની અંદર જેલો છું કે ચોકન જઈને જુઓ તો એકબીજાનો ઇશારો થઈ જાય કે ભાઈ આ ટ્રેક્ટર મારે લેવાનું છે, એટલે એક જ રિંગ ચાલી હોય 5-7 રૂપિયાની અંદર જ એ ભાવ વેચાતો હોય, ન છૂટકાય ના એકન ચોકન વેચી મારું ઉપર, કોઈ હોશિયાર હોય તો ચોકનથી કાઢીને બહાર જતો એને બીજા 2-5 રૂપિયા એને ઊંચા મળતા હતા। જ્યારે આ એક્ટ આવવાથી જો ખુલ્લું બજાર મળતું હોય ખેડૂતનું, આજે તમે કોઈપણ જગ્યા ઉપર આ કોમોડિટી જે આ એક્ટ આવ્યો છે એનાથી ખુલ્લું બજાર જો મળતું હોય ખેડૂતનું તો એના જેવો એકાય નથી, કારણ કે દરેક આજે ચાલતો અત્યાર સુધી ચાલતો હતો, અત્યારે કાયદાકીય રીતે, એટલે તમે એમ કહો છો કે સારું છે? નહીં, સારું છે, સારું છે કાયદાકીય રીતે, સુદાનભાઈ કાયદાકીય રીતે અત્યાર સુધીમાં કોઈ પ્રોસેસ નથી, અમારે કાયદાકીય રીતે આપણે પ્રોસેસ કરાવવાની ગણતરી કરી રહ્યા છીએ। બરાબર, ભારતીય કિસાન સંઘ આ લોકોને જે આ કાયદા જે છે કાયદા બહુ ખામી છે, એ ખામી ની છે એની અમે છીએ અને ખેડૂતોની સાથે છીએ અમે, પણ આજે જે ભારત બંધ હતું એની સાથે નથી, અને આવું વર્ષોથી પહેલી વાર આ કાયદો આવ્યો છે આટલા વર્ષની અંદર કે ખેડૂતનો કોઈ અધ્યાદેશ આવ્યો હોય તો આ પહેલી વાર આવેલો છે, એટલે એને અમે સ્વીકારીએ છીએ, પણ અધ્યાદેશની અંદર જે કોઈ સ્વીકારો છો તો ભાઈ ભૂલો છે કે નથી? એ ભૂલો છે જ, ભૂલો છે, અને ભૂલો છે એને સુધારા માટેની આપણે લખી નાખ્યું। ઓકે ધોરજા સાહેબ તમારી પાસે વિક્રમ, લલિતભાઈ વચ્ચે એક બ્રેક લેવું પડશે એટલે તમને ને મહેશભાઈ ને થોડા લેટ કરીશ, એટલે તમે પોઈન્ટ એટલે તમે શું વ્યવસ્થિત બોલી શકો એટલા માટે વચ્ચે, કારણ કે વચ્ચે એટલે ધોરજા સાહેબ સંક્ષિપ્તમાં પોઈન્ટ મારે સમજવા છે કે તમે જે વાત કરી તો શું ખરેખર કરવું જોઈતું તું ને શું થયું છે? માની લો કે સરકારની નિષ્ઠા સારી હોય પણ ક્યાંક અધિકારીઓ બધા મોટા ભાગે કરતા હોય, અધિકારીઓની કંપનીઓ વાળાએ પહેલેથી ફોડી નાખ્યા હોય, એટલે આ તો સંભાવનાઓ કહું છું, તો એવું હોઈ શકે છે કે મોદી સાહેબની નિષ્ઠા સારી હોય પણ અધિકારીઓ એવી રીતે મિસગાઈડ કરી દીધા હોય કે અથવા તો બરોબર છે આ કાયદો 3-3 શું તમે આમ સંક્ષિપ્તમાં બહુ પોઈન્ટ ટુ પોઈન્ટ? એટલે ખરેખર આમાં ખરેખર એ સારું કરવાની ઈરાદો હતો પણ આમાં લૂપહોલ રહી ગયેલા છે, એટલે ખરેખર તો જે લૂપહોલ છે એ સુધારવા જોઈએ, એટલે કોઈ પણ આજે જેટલા કાયદા થયા છે એ દરેક કાયદાની અંદર સુધારા તો થયા છે, કોઈ પણ એવો કાયદો નથી કે જે સુધારો ન થયો હોય, એટલે સુધારાના અવકાશ હોય ને સુધારા તો એ થવા જોઈએ, અને આ તાત્કાલિક જે માગે છે તો તાત્કાલિક એના સુધારા વધારા જે કંઈ છે એ કરી આપવા જોઈએ, એટલે આ ખાસ તો એમએસપી છે તો એમએસપી જે ખેડૂતો એ નાખવા માંગે છે તો કરી આપવું જોઈએ ખરેખર। આજે જો પેટ્રોલ ડીઝલની જે છે એ કિંમતને તમે નિયમન કરી શકતા હોય તો આ જે બજાર છે તો એ અનાજ બજાર છે તો અનાજને પણ તમે નિયમન તમે કરી શકીએ છીએ, આજે એ ખરેખર એવું નથી કે ન થાય, પણ એ દાનત આપણી હોવી જોઈએ આજે ખરેખર, તો હું એમ કહું છું કે જો બિહારની અંદર મકાઈ છે તો મકાઈ 800 રૂપિયા વેચાતી હોય અને ટેકાના ભાવ એ 1800 રૂપિયા હોય અને એમાં પાછું 5 લાખ કરીને આપણે નીચે ભાવ લાવીએ તો, એટલે આ ટ્રાન્સપોર્ટની અંદર પણ એ ખરેખર ટ્રાન્સપોર્ટ છે તો ટ્રાન્સપોર્ટની અંદર પણ સહાય આપીને એક્સપોર્ટ તો કરી શકાય છે, મધ્યમ વર્ગ ઉપર આમાં માર પડશે। મધ્યમ વર્ગ ઉપર આમાં કોઈ માર્ક આમાં એટલો બધો માર્ક ન પડે, જે અત્યારે મધ્યમ વર્ગ જે છે અત્યારે ખરેખર ટેકાના ભાવ કરતા ઉપર જે મધ્યમ વર્ગ જે ખરીદી રહ્યો છે, ટેકાના ભાવ જે અત્યારે સરકારે બાંધ્યા છે એના કરતા ભાવ જે છે, મારો પ્રશ્ન તમને એ છે ખરીદી સાહેબ, આજે માની લો કે 1055 મગફળી ખરીદી, પછી કોઈ કંપની છે આ જો એમએસસી નહીં એ કોઈ કંપનીએ ખરીદી તો પછી 3000 કે 3500 માં ડબ્બો વેચે ને ડબ્બો એના સિવાય હોય નહીં તો તો મધ્યમ વર્ગ ને માર પડે એમ પૂછું છું। 3500 નહીં 4000 પણ વેચી અત્યારની બજારમાં 4000 પણ વેચી શકશે એનો માર્ગ મધ્યમ વર્ગ ઉપર પડી શકે,
વિચાર કરજો તમે ટમેટા ખેડૂતોને ત્યાં 4 રૂપિયે મહેશભાઈ અને લલિતભાઈ એગ્રી થશે 4 રૂપિયે કિલો ટમેટા ખેડૂત વેચતો હોય પણ બજારમાં 40 વેચાતો તો ભાઈ એવું કેમ તમે ઈ સુધારવા માટે તમે શું કર્યું બીજું કે ખેડૂત જયારે મગફળીનો બિયારણ લેવા જાય ત્યારે 2000 રૂપિયે લે છે 2200 રૂપિયે લે છે તમે અહીંયા કોઈ સુધારો ન કરી શક્યા અચ્છા તમે બીજ નિગમને પૂછો તો કે ભાઈ અમે સાથે લિમિટ જ હોય અહીંયા બીજ નિગમે 1600 રૂપિયે વેચતું હોય છે સવાલ એ છે કે વ્યવસ્થા સિસ્ટમ સુધારવાની જગ્યાએ આપણે ક્યાં જઈ રહ્યા છીએ એ પણ એક જોવાની જાત છે ફરીથી એક નાનકડો વિરામ છે ક્યાંય જતા નહીં વિરામ બાદ બીજા મહાનુભાવોનો ટર્ન લઈશ વિરામ બાદ દર્શક મિત્રો ફરીથી આપનું સ્વાગત છે વચ્ચે સમય મળ્યો એટલે ફોન લાઈન પણ ખોલીશું લલિતભાઈ જી જી ઈશુદાનભાઈ મારે મહેશભાઈએ જે વાત કરી કે રાજુલા માર્કેટિંગ યાર્ડમાં 10 જણા 15 જણા ઇન્સર્ટ કરેલા અને 10 લાખની ગાડીઓ લઈને આવે અને ખેડૂતોના માલની હરાજી કરે એક બે ને ત્રણ કરે 50 પૈસા વધારે તો જાણી કરોડો રૂપિયા દઈ જતા હોય તો સાહેબ ગુજરાતમાં 80% એપીએમસી ભારતીય જનતા પાર્ટી પાસે છે ગાભુભાઈ ઠાકોરે કીધું કે ભાઈ ખેડૂતો વેપારીઓ હપી જાય છે તો શું કામ હાલવા દો છો 25-25 વર્ષ ત્યાં ગુજરાતમાં તમે શાસન કરો છો તો શું કામ તમારા એપીએમસીમાં આવી રીતે ખેડૂતોની મશ્કરી થાય છે તમે મહેશભાઈ તમે ખેડૂતોની મશ્કરી કરો છો આવા કાયદારીઓને ખેડૂતોને બરબાદ કરવા નીકળ્યા છો અને પછી વાત કરો ઈશુદાનભાઈ હું તમારા શબ્દોમાં ફેરફાર કરવા માંગુ છું કે કોઈ કોર્પોરેટરોએ અધિકારીઓને ફોડીને આ કાયદામાં નથી લેવા મોદી સાહેબનો બચાવ કરવામાં મોદી સાહેબ જ કોર્પોરેટરને વેચાઈ ગયા છે એટલા જ માટે આવા કાયદાની આવે છે આ માત્ર ને માત્ર કોર્પોરેટ જગત માટેના કાયદા છે આ કાયદા ફક્ત ને ફક્ત કોર્પોરેટરને સ્થાપિત કરવા માટે એનું એનું સામ્રાજ્ય ફેલાવવા માટેના આ કાયદા છે આમાં ખેડૂતને બરબાદી સિવાય કોઈ રસ્તો નથી એટલે આપના માધ્યમથી બહુ સ્પષ્ટ કહેવા માંગુ છું મહેશભાઈ સાંભળી લ્યો તમે તમારે પતાવી દેવા છે ખેડૂતને તમે જોઈ નથી શકતા ખેડૂતો જે મહેનત કરીને બિચારા 22માં ડબલ આવક નથી કરવી આજે તમે વાતું કરો છો આ 22-25 વર્ષ થયા એક પણ ચેક ડેમ એક પણ મોટો ડેમ ભારતીય જનતા પાર્ટી શાસનમાં બહેનો ખેડૂતોને ખેત પેદાશના ભાવ સાચી વાત તમે સૌની યોજના સૌની યોજના ને અત્યારે નર્મદાની કેનાલમાં લોકો કબડી રમે કબડી પાણી છોડો ને એ પાણી છોડવું નથી અને જે ખેડૂતોની સિસ્ટમ હતી એ તમારે પાછા સાવકારોના સ્થળને ખેડૂતોને છોડાવવા છે પાછા ખેડૂતોને બરબાદી તરફ તમે લઈ જઈ રહ્યા છો અને મહેશભાઈ તમે સંસદમાં સુષ્મા સ્વરાજ બોલ્યા છે એની સ્પીચ સંભળાવો તમે પછી મને કયો મનમોહનસિંહ ને રાહુલજી શું બોલ્યા હતા મારી પાસે છે મહેશભાઈ મારા મોબાઈલમાં સુષ્માજીએ કીધું હતું કે આ ખેડૂતોને બરબાદ કરવા તરફ જઈ રહ્યા છે અને આપના માધ્યમથી સુદાનભાઈ સ્પષ્ટ કહેવા માંગુ છું કે આમાં ખેડૂત એક નહીં તમામ મધ્યમ વર્ગ તમામ પ્રજા પીસાવાની તમારે 5000 એ ડબ્બો તેલનો લેવો પડશે અને 30 રૂપિયામાં ઘઉં તેડી મહેશભાઈ તમે વેચાતા ને તે દિવસે 1500 રૂપિયાનું તોલું હોનું આવતું હતું ઈ યાદ છે તમને મને યાદ છે ને હું કહું 1500 રૂપિયે તોલું હોનું આવતું હતું 30 રૂપિયામાં ઘઉં જતા તેડી એના કરતા આજે 300 રૂપિયામાં ઘઉં વેચાય છે ને 550000નું તોલું થઈ ગયું છે હોનું એના કરતા ઓછું હતું હા તો એટલું સમજી લ્યો એટલા માટે આપને કહું છું મહેશભાઈ કે આજે ખેડૂતને બિચારાને જમીન વેચે ત્યારે મેળ પડે છે બાકી તમે હાવ આડે ધડ બે ફામ રીતે માત્ર ને માત્ર તમે ખેડૂતોની મશ્કરી કરવા સિવાય બીજું કોઈ કામ કરતા નથી ખેડૂતને ખેડૂતના હાલતે છોડી દો અમારામાં તાકાત છે અમે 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 જમીનમાંથી પેદા કરશો
અમારા ભાવ અમને માર્કેટિંગ ખેડૂતો ક્યાં જોડાયા આજે બહુ સ્પષ્ટ કીધું ખેડૂતો ક્યાં જોડાયા કોઈ પ્રોડક્ટ ટેડ તમારે એનએસયુઆઈ ને કેમ ઉતારવી પડી આજે આંદોલનમાં ખેડૂતોની એનો મતલબ કે ખેડૂતો કઈ સપોર્ટમાં નથી ઈશુદાનભાઈ આ જ વાત તમને મગફળી વેચવા જેવી તો મારી કોઈ બ્રાન્ડ નથી તમે ઈશુદાનભાઈ તો સાંભળતા નથી અમૂલ છે અમૂલ ત્યાં ખેડૂતો આજે આજે દૂધ દેવા જાય છે અમૂલ ખેડૂતો અમૂલના પૈસા મળે છે આનો માત્ર ને માત્ર એક જ ઉપાય છે કે ખેડૂતના પ્રોડક્ટની રૂપાંતર થવું જોઈએ અને રૂપાંતર થયા પછી ખેડૂતને મેક્સિમમ ભાવ મળવો જોઈએ આજે ખેડૂતોની જેટલી મગફળી પેદા થાય એની પ્રોસેસિંગ યુનિટની અંદર એનું તેલનો સ્ટોરેજ થવો જોઈએ ખેડૂતોને જેદી મન પડે તેદી ભાવ કરી શકે એની સામે એને ધિરાણ મળે છે આજે રાજકોટની અંદર લોધિકા સંઘ છે સાહેબ એ ખેડૂતો માટે કાયમને માટે કામ કરે છે સાહેબ અહીંયા વલ્લભભાઈ પોપટભાઈ પટેલ ના સમયમાં પ્રશ્ન કારણ કે સમય બહુ ટૂંકો છે અહીંયા ગોંડલ ની જીન હતા ખેડૂતોએ આજે પંથમાં સહયોગ આપ્યો છે મંત પાડ્યું છે ગુજરાતમાં ખેડૂતો તેથી આ બધી સહકારી પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરી નાખી માત્ર ને માત્ર ખેડૂતોને બરબાદ કરવા સિવાય આ લોકોનું કોઈ કામ નથી ઈશુદાનભાઈ બહુ સ્પષ્ટ કહું છું બહુ સ્પષ્ટ કે આ ત્રણે ત્રણ કાયદા એ ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો જન્મ કરવાની આ રિલાયન્સ ને ભારત દેશ નહીં તો ખેડૂતો સહયોગ આપ્યો છે તૈયાર થયા છે એટલે ખેડૂતોને બરબાદી કરવા મહેશભાઈ નો કઈ ધંધો નથી એ જ છે તમે વ્યક્તિગત એક મિનિટ લલિતભાઈ ખેડૂત શું કામ કહો ખેડૂતો ખેડૂતોએ સહયોગ આપ્યો છે આજે લલિતભાઈ ખેડૂતો બંધ પાડ્યું છે હા ખેડૂતોએ બંધ પાડ્યું છે ખેડૂતો ખેડૂતો બંધમાં જોડાયા છે ગુજરાત ઊંઝા માર્કેટિંગ યાર્ડમાં હું બંધ કરાવવાનો તો કે મહેશભાઈ ઊંઝા માર્કેટિંગ યાર્ડ ની અંદર ખેડૂતો સ્વયંભૂ બંધ પડ્યા છે હળવદ માર્કેટિંગ યાર્ડમાં સ્વયંભૂ બંધ થયા છે અને છેલ્લા 15-20 વર્ષથી આ ભારતીય જનતા પાર્ટીના શાસન તમે એમ કહો છો કે બંધ પાડ્યું છે અત્યાચાર એટલો બધો ફેલાવી દીધો છે કે આજ ગાભુભા જયારે કોંગ્રેસના શાસનમાં રોડ સળગાવતા હતા આજ જયારે કિસાન સંઘ આંદોલન કરતું હતું તે દિવસે જો તમારી જેમ અમે વહેતા હોત ને તો ભારતીય જનતા પાર્ટીનો જન્મ ન થાય ઠીક છે ઓકે અમે લલિતભાઈ અને તમે આજે મને એસપી નો ફોન આવ્યો ઈશુદાનભાઈ કે તમારી અટકાયત કરવામાં નહીં આવે તમારી ઉપર ગુનો દાખલ કરવામાં આવશે સમજી લેજો આટલી જોર ધમકી આટલું ખેડૂતોનું દબાણ આટલા ખેડૂતો ઉપર ડર અને ગમે ત્યારે ગમે તેવા કેસમાં ફિટ કરી દેવું હું લોકશાહીમાં જીવતો જ નથી સર્વમુક્ત શાહી આ લોકો સ્થાપિત ઠીક છે હવે તમે ગાભુભાઈ લઈ લો જી ગાભુભાઈ સવાલ એવો છે હવે કારણ કે આપણે તો આ બધું ઠીક છે કાયદા પણ વર્ષોથી આ મિનિમમ સપોર્ટ પ્રાઇસ ચાલે છે ઈશુદાનભાઈ કે છેલ્લા હું 10 વર્ષથી જોઉં છું તો ઘઉં મફરી ડોગર જે કોઈ ભાવ ચાલે છે એના એ જ ચાલે છે એટલે સવાલ મિનિમમ સપોર્ટ પ્રાઇસ નો છે કે જે મિનિમમ સપોર્ટ પ્રાઇસ આજે તમે વિચાર કરો કે જો ઘઉં નો ભાવ કર્યો તો તમે ક્વિન્ટલ ઉપર કર્યો ક્વિન્ટલ ઉપર કેટલો થયો ક્વિન્ટલ ઉપર 50 રૂપિયા કર્યો એટલે મને કેટલો થયો 10 રૂપિયા કિલો એ કેટલો થયો જો ખાતરનો ભાવ વધારો થતો હોય તો ખાતરનો કિલોમાં થાય દવાનો ભાવ વધારો થતો તો ગ્રામ ઉપર થતો હોય છે એટલે જે મિનિમમ સપોર્ટ પ્રાઇસ છે ને ખેડૂતનો ત્યાં મારી નાખશે આજે ભાવ નથી મળતો ખેડૂત ત્યાં પાછો પડી રહ્યો છે આ બધામાં પાછો નથી પડવાનો ખેડૂત આ બધું તો પોકી વરીશું જે કંઈ આવશે એને સવાલ છે સપોર્ટ પ્રાઇસ નો સપોર્ટ પ્રાઇસ જે મળવી જોઈએ ને એ સપોર્ટ પ્રાઇસ ની તો કોઈ વાત જ કરતું નથી અત્યાર સુધીમાં કારણ કે જે સપોર્ટ પ્રાઇસ છે એ વર્ષો છેલ્લા 10 વર્ષથી ડીઝલ ક્યો પોક્યું સોનું ક્યો પોક્યું આઠમું પગાર પંચ ક્યો ગયું આટલા વર્ષોથી જે ચાલ્યું છે એની અંદર ખેડૂત ત્યાંનો ત્યાં છે ખેડૂતની સપોર્ટ પ્રાઇસ આજ સ્કીમો હજુ સુધી પૈસામાં ક્વિન્ટલમાં ટનમાં ક્વિન્ટલમાં વધવાની થાય છે કે જે કિલોમાં વધવી જોઈએ એ અત્યાર સુધી એટલે મિનિમમ સપોર્ટ પ્રાઇસનો અત્યારે સવાલ છે બીજી વસ્તુ આવી એક કૃષિ આપણો જે મિનિમમ સપોર્ટ પ્રાઇસ બજેટ આવ્યું કોન્ટ્રાક્ટ ફાર્મિંગ હા કોન્ટ્રાક્ટ ફાર્મિંગ જે કોન્ટ્રાક્ટ ફાર્મિંગ ની વાત આવી છે એ કોન્ટ્રાક્ટ ફાર્મિંગ ની અંદર એક બહુ સીધી વસ્તુ છે કે કોન્ટ્રાક્ટ ફાર્મિંગ ની અંદર આપણે પાકનો કોન્ટ્રાક્ટ કરવાનો છે જમીનનો તો કરવાનો નથી કોન્ટ્રાક્ટ ફાર્મિંગ ની અંદર જો કોન્ટ્રાક્ટ ફાર્મિંગ તોકાણા અત્યારે થઈ જ રહ્યો છે આપણે એને ઉચ્ચક કહેતા હોય છે ઉધેર કહેતા હોય છે ઉધારની દ્રષ્ટિથી અત્યારે કોન્ટ્રાક્ટ ફાર્મિંગ ચાલે છે અને ચાલી રહ્યો છે ઓકે એવી જ રીતે જો એવી જ રીતે કોન્ટ્રાક્ટ ફાર્મિંગ ની અંદર જમીનનો તો કોન્ટ્રાક્ટ કરવાનો નથી પાકનો આપણે કોન્ટ્રાક્ટ કરી રહ્યા છીએ તો પાકનો કોન્ટ્રાક્ટ કરવામાં આપણને કોઈ વાંધો આવતો નથી ઓકે મહેશભાઈ મને એક તો પર્સનલી કોઈ એટેક કરે ને મને પસંદ નથી પડતું લલિતભાઈ મારી તમને બે હાથ જોડીને વિનંતી કરું હું કોઈ ખેડૂતનો દુશ્મન નથી તમે તમારી વાતમાંથી નીકળી જાઓ
તમે પણ ખેડૂતનું હિત ઈચ્છતા હશો, હું પણ ખેડૂતનું હિત ઈચ્છતો હોઈશ. તમારો માર્ગ જુદો હશે, મારો માર્ગ જુદો હશે. એટલે તમે મહેરબાની કરીને વ્યક્તિગતમાંથી નીકળી જાવ તો વધારે વાત સારી છે. પોલિસી ઉપર આવો. ઈસુદાનભાઈ, એક વાતનો સમજવાનો આપણે પ્રયાસ કરવો જોઈએ કે એસેન્શિયલ કોમોડિટી એક 1955 ની અંદર આવ્યો, ખેડૂતો માટે આવ્યો, તો વ્યક્તિગત વાત જ નથી થઈ. ખેડૂતો માટે આવ્યો. શાંતિથી બેસો, આપને કંઈક થઈ ગયું લાગે છે. મેનિયા થઈ ગયો છે, મહેશ કસવાલાનો મેનિયા તમને થઈ ગયો છે. એસેન્શિયલ કોમોડિટી એક 1955, દેશની અંદર જયારે અનાજનું ઉત્પાદન ઓછું હતું, દેશની જનસંખ્યાના પ્રતિપાતમાં એનું ઉત્પાદન ઓછું હતું ને ત્યારે સંગ્રહખોરી થતી હતી, અને મધ્યમ વર્ગને જયારે કાળા બજાર થતા હતા અને મધ્યમ વર્ગને પોસાતું નહોતું, એના માટે આ કાયદા લાવવામાં આવ્યા હતા. ખેડૂતો માટેના આ કાયદા નહોતા. તમે જનતાને, કોંગ્રેસના લોકો જનતાને ઊંધું ગણિત શીખવાડે છે, ઊંધી દિશા બતાવે છે. એસેન્શિયલ કોમોડિટી એક્ટમાંથી બહાર કાઢવા માટે વર્ષોથી ખેડૂતોની માંગ હતી, કારણ કે આજે તો એ વખતે દેશ વિદેશમાંથી અનાજ લાવવું પડતું હતું. અને લાલ બહાદુર શાસ્ત્રી, એનું તમે ક્યારેય કોંગ્રેસવાળા નામ નથી લેતા. જય જવાન ને જય કિસાનનો નારો લગાવો છો, પણ એ વ્યક્તિનું નામ તમે નથી લેતા. એણે નારો લગાવ્યો ને પછી આ અનાજ ક્ષેત્ર આત્મનિર્ભર. હવે બંધ થઈ જાઓ તમે, તમારી એક્શનો બધી બંધ કરો. તમે આ એક્શનો કરીને ખેડૂતનું જે અપમાન કરો છો ને, કોંગ્રેસ ક્યારેય ખેડૂત સહન નથી કરતી, એ તમે આજે ભોગવી રહ્યા છો. એટલે એનું નામ તમે ક્યારેય નથી લેતા. આ એસેન્શિયલ કોમોડિટી એક્ટ એ વખતે આવ્યો હતો, ખેડૂતના લાભાર્થે નહોતો. આ તમારા લાયસન્સ હોલ્ડર, એસેન્શિયલ કોમોડિટી એક્ટના લાયસન્સ હોલ્ડર તમારી પાર્ટીના પરિવારના લોકો હતા, એના લાભાર્થે આ એસેન્શિયલ કોમોડિટી એક્ટ હતો. આજે મને આનંદ થાય કે નાનો મોટો ખેડૂત હોય, નાનો મોટો વેપારી હોય, નાનો મોટો મિલ માલિક હોય, નાનો મોટો કપડાનું પ્રોસેસ કરતો માણસ હોય, એને જેટલી ફેક્ટરીમાં જરૂરિયાત છે એટલી ફેક્ટરીની એ વસ્તુ એ ખેડૂત પાસેથી સીધી લે, તો ખેડૂતને ઓલા 14 જે લાયસન્સ હોલ્ડરોની પાસે હરાજીમાં જવું પડે એની પાસે ન જવું પડે. ખેડૂતને આખા દેશના વેપારીઓ છે એ મળે, 17 વેપારીઓ કરતા 17 લાખ વેપારીઓ મળે. પરિણામે ઈસુદાનભાઈ હરીફાઈ થાય એટલા માટે ખેડૂતને 2 પૈસા વધારે મળે. આ આશય છે. તમે ખેડૂતને ઊંધા કાન પકડાવો છો, એટલા માટે 8-8 બેઠક ઉપર તમે આ પ્રચાર કર્યો હતો. જનતાની અદાલતમાં આપણે જઈને આવ્યા છીએ, 8-8 બેઠક ઉપર આ પ્રચાર કર્યો હતો. અમે ખેડૂતોની વચ્ચે હું ગયો છું, 36 ગામમાં ગયો છું, આ કાયદો સંભળાવ્યો છે, આ કાયદાના ફાયદા સંભળાવ્યા છે. ગુજરાતનો ખેડૂત, હિન્દુસ્તાનનો ખેડૂત, ભારતીય જનતા પાર્ટીએ લાવેલા સુધારા, ખેડૂતનું નવું ભવિષ્ય બનાવવા માટેના સુધારા, એની સાથે સંમત છે ને થોપલે મત આપ્યા, જનતાની અદાલતમાંથી પાસ થયા છે. તમે આજે પહોંચી ન વળ્યા, ખેડૂતોએ ક્યાંય તમને સપોર્ટ ન આપ્યો, એટલે શિક્ષણ સાથે કામ કરનારા એનએસયુઆઈને તમારે લાવવા પડ્યા. એનએસયુઆઈને ખેડૂતને શું ભાઈ, મને સમજાવો. એનએસયુઆઈને ખેડૂતને શું? તમારી તમારા મોઢા, કોંગ્રેસના લોકોએ કોંગ્રેસનું મોઢું હરીસામાં જોવું પડે એમ છે. ધરાતલ નીચેથી ધરતી જતી રહી છે. કોમર્શિયલ એસેન્શિયલ કોમોડિટી એક્ટ, અરે તમે વારા ઘડીએ તમે એમ કીધો એપીએમસી ખતમ થઈ જશે, એપીએમસી ખતમ થઈ જશે. એપીએમસી ની અંદર સર્કિટ વાગીને ખેડૂત લૂંટાતો તો એની ચિંતા તમે નથી કરી શકતા. તમારે એપીએમસીઓ બતાવી છે. હું એમ કહું છું કે જો ખેડૂતના હિત માટે કામ કરતી એપીએમસી ના હોય તો એપીએમસી ની શું જરૂર છે? એપીએમસી અમારે બચાવી છે. લાખો રૂપિયાની સરકાર ગ્રાન્ટ આપે છે, આજે પણ આપે છે. આજે પણ એપીએમસી નું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ખેડૂતોનો માલ સચવાઈ રહે એના માટે મજબૂત થયું છે. પણ કોઈ એપીએમસી એમ કહેતું હોય કે અમારે ત્યાં વેપારીઓની સર્કિટ ચાલે, ટેકાના ભાવે માલ સલત જોખાતો હોય, ત્યાં વેપારીઓ અધિકારીઓ સાથે સાંઠગાંઠ કરીને એમ કહે કે આ માલ રિજેક્ટ કરો, અમારે સસ્તામાં ખરીદી હોય, એવી એપીએમસી ને મારા ખેડૂતને જરૂર નથી. હવે મારા ખેડૂતને લૂંટાતો બંધ કરવો છે ને, એટલા માટે ખેડૂતને બીજો વિકલ્પ આપ્યો છે. એપીએમસી કદાપી બંધ થવાની નથી, એપીએમસી ચાલુ રહેવાની છે. પણ મારા ખેડૂતને એપીએમસી કરતા બીજી જગ્યાએ વધારે ભાવ મળતો હોય તો મારા ખેડૂતને છૂટ છે. દાખલા તરીકે લલિતભાઈ એ પણ સાંભળી લેજો, દાખલા તરીકે પૂનાની અંદર કોઈ વેપારી છે, એને એમ થાય કે મારે મોરબીની મગફળી લેવી છે, તો પૂનાનો વેપારી તમારે ત્યાંથી મગફળી લઈ શકશે. પહેલા લઈ શકતો હતો, પણ તમારી એપીએમસી નું કમિશન એને ચૂકવવું પડતું હતું, અને 2.5% દલાલી એ ખેડૂતના ખિસ્સામાંથી થતી હતી.
આ પીડા તમારી છે, આ તમે કરે છે, સાડા આઠ ટકા કમિશન પંજાબ અને હરિયાણામાં જાય છે, એનું તમને પેટમાં પડે છે, 32,000 હોલ્ડરોની દલાલી 8.5% મારા ખેડૂતના ખિસ્સામાંથી જતી હતી ને, 8.5% દલાલી બંધ થઈ ને એનું આંદોલન છે, અને દલાલોની દલાલોનો બચાવ આ કોંગ્રેસ આજે કરી રહી છે, એટલા માટે ગુજરાતની અંદર તમને આનો સપોર્ટ નથી મળ્યો. ગુજરાતનો ખેડૂત સમજદાર છે, ઈ કમિશન માર્કેટ યાર્ડનું નહીં ચૂકવવું પડે તો એ 2.5% પૈસા છે ઈ ખેડૂતના ટૂંકમાં તમે સુધારા કરશો કે રદ તો નહીં જ કરો? નહીં છતાં ઈ સુદાનભાઈ, આમાં હું એક ભારતીય જનતા પાર્ટીના જવાબદાર કાર્યકર્તા તરીકે કહું છું કે મારી સરકાર નરેન્દ્ર મોદીની સરકાર હોય કે ગુજરાતની અંદર વિજયભાઈ રૂપાણીની સરકાર હોય, આંખ ખુલ્લી અને કાન ખુલ્લા છે, બધાનું સાંભળીએ છીએ, તમારી જેમ અંધ નથી બની સત્તા વગર નથી બની ગયા, એટલા માટે અમિતભાઈ શાહ હોય કે માનની પ્રધાનમંત્રી હોય ખેડૂતોનું સાંભળે છે, આજે પણ ખેડૂતોને બોલાવ્યા છે અને 5 દોરમાં એની બેઠક થઈ છે, 24 ખેડૂતોને ગોળીએ વીંધી દેતા હતા, મારા ખેડૂતે 4 કલાક વીજળી માગી હતી, 24ને ગોળીએ વીંધી દીધા હતા ને, એ તમારી પાર્ટી હતી લલિતભાઈ, તમારી પાર્ટી હતી, તમારી પાર્ટી ખેડૂતોની ગંજીઓ હળગાવી દે ને, અને અત્યારે દુહાઈ દો છો તમે ખેડૂતો, અને વ્યક્તિગત ખેડૂતોને મારી નાખવા માંગે છે, ખેડૂતના પેટ જન્યુઅલ ખબર પડશે અલ્ટિમેટલી કોણ કોણ છે, આમાં સારું પણ હોય શકે ખરાબ પણ હોય શકે, મેં કીધું કે સમય આવશે ત્યારે, પણ એક વાત ચોક્કસ છે, જ્યારે એ શાસ્ત્રોમાં એવું કહેવાતું અને આપણા વડવાઓએ પણ કહ્યું છે કે જ્યારે કોઈ રાજાએ પ્રજા ઉપર દમન ગુજારે ને, એટલે માની લો કે દમન ગુજારે ખબર પડે અને પ્રજા પહોંચી ન શકે એટલે એને શ્રાપ આપતા કે નખો જ જાય, પછી રાજાઓનું પતન થયા છે, અને જે રાજાઓએ સારું કર્યું હોય એને પ્રજા છે ને આશીર્વાદ આપતા, એટલે સૂર્યવંશી બન્યા છે, ચક્રવર્તી રાજા બન્યા છે, અલ્ટિમેટલી જે પણ હશે તમારી નિયત હશે, કુદરતને આખી સૃષ્ટિ ચલાવવાની છે, આપણે ભલે ચર્ચાઓ કરીએ, અલ્ટિમેટલી એ અખિલ બ્રહ્માંડની કંપનીનો માલિક છે, આપણે ભલે ઇંગ્લિશ ભણતા હોઈએ, હું પણ અંગ્રેજી ભણ્યો છું, એનો અર્થ એ નથી કે ઈશ્વરીય નથી, ઈશ્વર આજે પણ છે, પહેલા પણ હતો ને આગામી સમય પણ રહેશે, એટલા માટે ચંદ્ર અને સૂર્ય આજે પણ ઉગે છે, તમારો ને મારો જન્મ પણ આજે થાય છે, મૃત્યુ પણ થાય છે, એટલે આ બધી વસ્તુમાં અલ્ટિમેટલી જે પણ જેવું કરશે ને એને આ ધરતી ઉપર ભોગવવું પડશે, પછી એ ચમરબંધી કેમ નહીં હોય, કારણ કે ત્યાં કોઈ લાગવગ નથી ચાલતી, એક નાનકડા વિરામ બાદ આવી છે, ક્યાં જતા નહીં. વિરામ બાદ દર્શક મિત્રો ફરીથી આપનો સ્વાગત છે, બહુ જ સંક્ષિપ્તનો ટર્ન છે વિક્રમભાઈ. એટલે આપ જે પૂછો છો કે આમાં કયા પ્રકારના સુધારા સૂચવી શકાય, તો એમએસપી એક માત્ર કઈ ખેડૂતોનો પ્રશ્ન નથી, ખેડૂતોના પ્રશ્નો બીજા, આ એક કોમ્પ્લેક્સ ઇસ્યુ છે, એટલે 1+1 2 તો નહીં જ થાય, દાખલા તરીકે ઇલેક્ટ્રિસિટીનો મામલો હોય, સિંચાઈના પાણીનો પ્રશ્ન હોય, પાક નિષ્ફળ જાય તો વીમા કંપની સાથેનો મામલો હોય, એવા વગેરે કેટલી જાતના પ્રશ્નો છે આમાં. એટલે જે મહેશભાઈએ ખૂબ ભારપૂર્વક કહ્યું કે એપીએમસી નિષ્ફળ ગઈ છે અથવા એપીએમસી કાયદામાં ત્રુટીઓ છે, એ વાત બી તથ્યવારી વાત જ છે કે એપીએમસી થઈ એના માર્કેટો બન્યા, પછી બી ખેડૂતોને એમએસપી પ્રમાણે એના ભાવ નથી મળતા હજી, પણ આ બધું થયું અથવા એ કાયદામાં કોઈ ત્રુટીઓ છે, માત્ર એ કારણસર આખા ખેતી ક્ષેત્રનું પ્રાઇવેટીકરણ, પ્રાઇવેટાઇઝેશન અથવા નિજીકરણ આખું જો કરી દેવાનું આવે, એટલે કે કોર્પોરેટ સેક્ટરોને જો ખેતી ક્ષેત્રે લાવી દેવામાં આવે અને સીધા એમને ખેડૂતો સાથે સીધા વ્યવહારમાં કે સીધા એમની સામે ભીડી દેવામાં આવે, તો એ પરિસ્થિતિ કદાચ આ દેશની આમ જનતા માટે, માત્ર ખેડૂતો માટેનો સવાલ નથી આમાં, પણ તમામ આમ જનતા કે જે ગ્રાહક વર્ગ છે એ તમામની માટે બી આ હિતાવહ પરિસ્થિતિ નથી બનતી. ઓકે, અને એટલા માટે મારું સજેશન આમાં ચોક્કસ, હું પહેલેથી આમાં જે માનું છું એ પ્રમાણે, આ જે ત્રણેય કાયદા છે એ તો રદ કરવા જ જોઈએ, માત્ર ખેડૂતોના લાભાર્થે નહીં પરંતુ ભારતની આમ જનતાના લાભાર્થે, અને આ જે ખેડૂતોનું આંદોલન છે
એને બી કોઈ પક્ષ સામેનું આંદોલન, કોઈ સરકાર સામેનું આંદોલન, કોઈ નેતા સામેનું આંદોલન કે કોઈ વિરોધ પક્ષનું આંદોલન તરીકે મારી દ્રષ્ટિએ નહીં લેવું જોઈએ. પરંતુ આ આખા આંદોલનને આખી ખેડૂતોએ જે સમસ્યા રજૂ કરી છે એને આપણે સૌએ ઓબ્જેક્ટિવલી વિચારવી જોઈએ કે આખી આ ભારતની આમ જનતા છે, કોમન નાગરિક છે, એની આ કાયદાઓની શું અસર પડવાની છે એ વિચારીને આપણે એની અંદર કઈ નવો નિર્ણય લેવો જોઈએ. ઈશુદાનભાઈ, મારે સ્પષ્ટતા એ કરવી છે કે મેં બે ત્રણ વાત કરી, મેં એક ઉદાહરણ આપ્યું રાજુલા એપીએમસી ને મારા ગામનું, આ ઉદાહરણ તરીકે એટલે કોઈ વસ્તુ એવું ના સમજતા કે મહેશભાઈ રાજુલાનું ઉદાહરણ દીધું છે ને રાજુલાના એપીએમસી નું. એવી જ રીતે એપીએમસી માં જ્યાં ગેરરીતિ થઈ છે એની હું વાત કરું છું. એપીએમસી ખેડૂતોની એટલા માટે એપીએમસી ને આજે બચાવવી પણ જોઈએ એવો મારો સ્પષ્ટ મત છે. અને લલિતભાઈ ને મારી વિનંતી છે જે કેવું એ કે પણ લલિતભાઈ વ્યક્તિગત નો સુદાનભાઈ કે કોન્ટ્રાક્ટ પદ્ધતિમાં ખેડૂતોનું શોષણ થવાનું છે. મહેશભાઈ, લલિતભાઈ, ગાબુભાઈ, વિક્રમભાઈ અને એમબી ધોરજે આવે છે. આવી જ રીતે જે રીતે ખેડૂતોનો માલ નબળો છે એમ મારીને પાછા કાઢે છે. ખૂબ ખૂબ આભાર સૌના. મારી એક સૌને મારી વિનંતી છે દર્શક મિત્રો કે આ કાયદો જો કે ગૂંચવણ ભર્યા છે ચોક્કસ છે, પાંચ બે ફાયદા હોય તો પાંચ ગેરફાયદાની પણ વાત આવી રહી છે. પણ મેં પહેલા પણ કહ્યું કે ગુજરાતમાં જ્યાં સુધી વીટીવીની સુદાનભાઈ આ મુદ્દા ઉપર ધ્યાન રાખશે, માન લો કોઈ શોષણ થતું હશે તો પ્રયાસ કરીશું. પણ એક વાત કે એના માટે આપણે પોતે જેમ પાક વીમા કંપનીઓની સામે આપે પડ્યા, આખરે એને ગુજરાત છોડવું પડ્યું. 3200 કરોડનો પ્રીમિયમ લઈને 496 કરોડ ચૂકવી અને 2700-2700 કરોડનો પ્રોફિટ કરતી હતી એ કંપનીઓ માટે બહુ ચીસો પાડવી પડી. આશા રાખીએ આવું ન થાય, કારણ કે મારી પણ એક લક્ષ્મણ રેખા હોય, અમારી પણ મર્યાદા હોય, કારણ કે હું મારી મર્યાદા લાંઘી ન શકું. એટલે તમને ઘણી જગ્યાએ એમ લાગતું હશે સુદાનભાઈ એ મારાથી ન થાય, મારાથી તમારું જેટલો હિત થતું હશે એટલો પ્રયાસ કરીશ વીટીવીથી સુદાનભાઈથી. અને એક તમે રહેજો, કારણ કે જ્યારે પણ કંઈ આવશે તમે જો ભાજપ કોંગ્રેસમાં ખેડૂતો વેચાશે, જો એક વાતે અહીંયા નથી વેચાડા એટલે આપણે એક થયા તો બાકી કંપનીઓ બગાડી શક્યા, એક થયા તો 3700 કરોડ રૂપિયા મળ્યા, 20-20 હજાર રૂપિયા બધાના ખાતામાં પડ્યા, હજી મુખ્યમંત્રી સહાય નિધિવાળી બાકી છે. પણ ત્યારે જ્યારે વાત આવે ત્યારે મારું લક્ષ્ય હંમેશા તમારા ભલાનું હશે. હું કોઈ પક્ષથી મારે કોઈ લાગે નહીં તો વળગે. એટલે એક બાબતે જ્યારે પણ મને આમાં મેં કીધું કે ભગવાન નથી પણ આ કાયદાઓને કેવી રીતે તરોડી મરોડીને લઈ લેવાય એ પણ આ લોકોને આવડે છે. કેટલી કંપનીઓ મોટા વકીલો રાખીને તમને મને હેરાન કરે તો એ સમયે તમારે ને મારે માની લો કે આ કાયદામાં સુધારા થાય અથવા તો રદ થાય જે પણ હજી આગામી સમયમાં ખબર નથી ખેડૂતોના આંદોલન ઉપર, પણ નહીં તો આપણે એક થઈને રહેવું પડશે. અને એ સમયમાં તમારે કોઈ પણ કહેવા આવે કે આમ કરે છે તેમ કરે છે સુદાનભાઈ વીટીવી ત્યારે તમારે સોગંદ ખાઈને કહેવાનું, હું જાહેરમાં સોગંદ ખાઈશ કે હું તમારા માટે લડીશ, તો તમારે એને ભગાડી દેવાનો કે હા દલાલ બહાર નીકળ. આ વાતમાં અમારે ગુજરાતના એક ખેડા 56 લાખ ખેડૂતો એક છીએ. અને એટલે મને ગર્વ છે કે કદાચ ઊંચી નીચી કોઈ કંપનીઓ થઈને તો કંપનીઓની તાકાત નથી મને પહોંચી શકે, પણ તમારો સહયોગ ચોક્કસ જોશે, નહીં તો મારી લક્ષ્મણ રેખાશ. આ બધી બાબત આટલી બહુ ક્લિયર કટ આજે પણ કહું છું, એક વર્ષ પછી પણ સુદાનભાઈની આ જ વાત હશે. આજે બસ આટલું જ, વધુ સમાચાર આવતીકાલે થોડી ક્ષણોમાં વાયરલ ન્યૂઝ.